प्रणमामि मोह मोह यदनु ग्रहतो जन्तु सर्वदुःखातिगो भवे तमहं सर्वदा वन्दे श्रीमद्वल्लभनन्दनम् अज्ञानतिमिरान्तस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्री गुरुवे नमः नमामि हृदये क्षीराब्धिशायिनम् लक्ष्मी सहस्रलीलावि सेव्यमानं कलानिधिम् चतुर्भिश्च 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 त्रिभिस्तथा षड्भिर्विराजिते योऽसौ पञ्चधा हृदये मम श्रीगोवर्धननाथ पादयुगलम् हरियं गमि श्री मधुराधिपं सुखकरं श्री विठले सम्मोदा श्रीमद् द्वारवती गोकुलपति श्री गोकुले दोविभो श्रीमन्मन् मथमोहनं नट कृष्णे श्रीमद्वल्लभविठलौ गिरिधरम् श्रीमद्
गोपाल कृष्ण गोकुल हरि नाथम रघु एवं श्री यदुनायकम् किल गलन श्यामं च तत् वंशजा कलिन्दिं स्वगुरुं गिरिं गुरु बोलिए शिवल्लभादीश की जय श्री गोवर्धन नाथ की जय श्याम सुंदर श्री अमुने महारानी जी की जय श्री गुसाई जी परम दयाल की जय श्री गोपाल लाल प्यारे की जय श्री भागवत भगवान की जय गंगा मैया की जय प्रवचन की शुरुआत करता पहला एक मिनिट माटे પ્રભુના નામનું સ્મરણ કરીશું પછી આપણી યાત્રાને આગળ વધારીશું બધા ભાવથી અને પ્રેમથી શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરિધારી યમનાજી કી બલિહારી શ્રી વલ્લભ ભાવસે તાલિયા બજાતે હો જાતે યમનાજી કી બલિહારી શ્રી વલ્લભ વિઠ્ઠલ ठल गिरिधारी यमुना जी की बलिहारी वल्लभ विठल गिरिधारी यमुना जी की बलिहारी जय यमुना श्री गोवर्धन नाथ महाप्रभु श्री विठल नाथ जय यमुना श्री गोवर्धन महाप्रभु श्री विठल नाथ जय यमुना श्री गोवर्धन नाथ महाप्रभु श्री विठल नाथ जय यमुना श्री गोवर्धन नाथ महाप्रभु श्री विठल नाथ श्री वल्लभ विठल गिरिधारी श्री यमुना बलिहारी देखो वल्लभ विठल गिरिधारी श्री यमुना जी की बलिहारी श्री यमुना जी की बलिहारी महारानी जी की बलिहारी श्री यमुना जी की बलिहारी महारानी जी की बलिहारी श्री यमुना जी की बलिहारी महारानी जी की बलिहारी श्री यमुना जी की बलिहारी महारानी जी की बलिहारी श्री वल्लभ विठल गिरिधारी श्री यमुना जी की बलिहारी श्री वल्लभ विठल गिरिधारी श्री यमुना जी की बलिहारी श्री यमुना जी की बलिहारी महारानी जी की बलिहारी श्री यमुना जी की बलिहारी महारानी जी की बलिहारी श्री वल्लभ विठल गिरिधारी श्री यमुना जी की बलिहारी श्री वल्लभ विठल गिरिधारी श्री यमुना जी की बलिहारी बोलिए श्री वल्लभ की जय
सब अवस्थित चिरायुष्मान प्रथमेश बाबा विराजमान भूदेव वृंद आ दिव्य उत्सव नु आयोजन में जोड़ायेला बधा ज कमिटी मेम्बर्स एवं पुष्टि सत्संग महोत्सव समिति ना उपलक्ष में आयोजित सात दिवसीय आ पुष्टि रसपान महोत्सव नी अंदर उपस्थित मारा सर्वे आत्मीयजनों एवं उपस्थित तत्परता थी श्रवण करवा माटे नी तत्पर साथे उपस्थित बधा ज कृष्णभजनों जुओ आज आपणी सत्संग सभानो बीजो दिवस अने आप सौ जाणो छो कि भक्ति पोषण ग्रंथ दयाराम भाई कृत अने दयाराम भाई कृत आ भक्ति पोषणना आधारे आपणे पोतानी भक्तिनु पोषण करवानो प्रयत्न करीए छे। अने जुओ प्रभुए केवी व्यवस्था करी कि कोई पण आवेलो वैष्णव अहींयाथी कोरो न जाए, अंदर आओ त्यारे अंदर भींजाओ અને કદાચ છટકવાનો પ્રયત્ન કરો તો બહાર પણ, જ્યાં પોતીજી સ્વરૂપે કાલે પ્રભુ અહીંયા પધારી ગયા અને પધારી ગયા એટલે વરસાદ ન આવે એવું પણ ન બને। કોઈ શાયરે બહુ સુંદર કહ્યું છે કે હે બારિશ તું જમ કે બરસ, હે બારિશ તું જમ કે બરસ, પર ઇતના ભી ન બરસ કે વો આ ન સકે, और जब वो आ जाए तो इतना बरस के आके फिर वो जा न सके ना। काले प्रभु स्वरूपे पधार्या, कोई कहू आखी रात पड़ो छे, बोले पड़े ज ने, जे पधारी गया छे ए क्या चाल्या न जाए ए चिंता एने छे ना। अने ज्या वैष्णव भींजावा माटे आव्या होय अने भींजायेला होय ने एनो संग थाय तो ज भींजी सकाय। અને પુષ્ટિ રસ કોને કહેવાય કે જ્યારે જીવ ભીંજાયેલો રહે, આ જ્યારે કોરા થઈએ છે ને ત્યારે જગતના રંગ ચઢે છે, આ પુષ્ટિ રસમાં ભીંજેલા રહીએ, આ રંગ ચઢેલો રહે, પછી બીજા કોઈ રંગનો પ્રભાવ આવી શકતો નથી। અને ભક્તિ પોષણના માધ્યમથી આપણે એક એક ચંદ્રાવડા દ્વારા આપણા પુષ્ટિ બીજને, આપણા ભક્તિના બીજને અંકુરિત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ। જુઓ એક બીજ વાવી દીધું હોય તો બીજ વાવ્યા પછી એમાં ભૂમિ તો છે જ, સાથે સાથે એક પાણી પણ જોઈએ, ખાતર પણ જોઈએ, સૂર્યપ્રકાશ પણ જોઈએ, ત્યારે એ બીજ અંકુરિત ધીમે ધીમે થાય છે। તેમ આપણી અંદર રહેલા બીજને અંકુરિત કરવા માટે આ એક એક ચંદ્રાવડાની અંદર આપે ક્યારેક ખાતર પણ આપ્યું છે, ક્યારેક સૂર્યપ્રકાશનો તાપ પણ આપ્યું છે, ક્યારેક જલની શીતલતા પણ આપી છે, ક્યારેક આકાશની વિરાટતા પણ આપી છે, અને ક્યારેક પૃથ્વીની ધૈર્યતા પણ આપી છે। અને આ બધું જ્યારે ગ્રહણ કરીએ ત્યારે ભક્તિનું બીજ અંકુરિત થાય। તો વધુ સમય ન લેતા આપણે સીધા વિષયમાં પ્રવેશ કરીએ। તો કાલ સુધી આપણે કેટલા ચંદ્રના દર્શન કર્યા, હું કાયમ પૂછતો હોઉં છું, મને ખબર પડે ને કેટલા અહીંયા બેઠા હતા અને કેટલા હાજર હતા। મેં કાલે જ એક વાત કહી હતી કે આપણું શરીર જ્યાં બેઠું હોય ત્યાં મન રહેવા માટે ટેવાયેલું હોતું, જો કેવું સરસ બધા, પણ જ્યાં શરીર પણ છે ત્યાં મનને પણ રાખવું એ પણ મોટી સાધના છે। તો કાલે સાત ચંદ્રાવાળાનું દર્શન કર્યું, તો આજે પ્રારંભમાં પાંચ ચંદ્રાવાળાઓનું ગાન આપણે બધા કરીશું। અને મને ખ્યાલ છે બધાને રાગ બેસી પણ ગયો છે, તો આજે આઠમો, નવમો, દસ, અગિયાર, બાર એનું ગાન કરીએ અને પછી એનું મનન અને ચિંતન આપણે કરીશું। તો દયારામભાઈ કહે છે એક સાથે, જુઓ સ્વભાવ શ્રી કૃષ્ણનો જનના અવગુણ પણ ગુણ જાણે, અવડું પડે અન્ય દેવને સામું દુઃખ દે શત્રુ પ્રમાણે, પ્રમાણ નહીં ફળ દે તો પણ જાય, હરિનું આપ્યું કદી નાશ ન થાય, અમર અલ્પવર અધિક પ્રયત્ન, પ્રભુ કોણી સાને તે રત્ન, સેવા
वो श्री कृष्ण कृपा वेड़ू पीलता जो तेल निकड़े जड़ मध्य नवनीत हो मृग जड़ थी जो तृष्णा टड़े तो हरि भक्ति बिना भद्र न हो न होय भद्र हरि बिना कदापि अभय न हरि बिना को सके आपि उन्नति कहे तो कार्य वेद स्मरो श्री कृष्ण करे सौ खेद सेवो श्री कृष्ण कृपाण मंत्राधीन सहुदेवता योगे विराट पण वश था ज्ञानी अक्षर ने जय मड़े पण पुरुषोत्तम प्रेम पमार प्रेम भक्ति वश पूर्णानंद ए न पड़े अन्य साधन फंद श्री मुख भाग्यो गीता माय न मानो तो जो जो क्या है सेवो श्री कृष्ण कृपाणु श्रवण कीर्तन श्री कृष्ण नो स्मरण सेवन अर्चन वंदन दासत्व सख्यता वड़ी आत्मा निवेदन आत्म निवेदन नवधा कहिए प्रेम लक्षणा दशमी नहिए ए भक्ति सहु साधन ताज जे पामे वश थाए ब्रज राज सेवो श्री कृष्ण कृपाणु श्रवण परीक्षित शुक करी कीर्तन स्मरण करी प्रहलाद श्री सेवन पूजन पृथु वंदन अक्रूर आह्लाद आह्लाद मान्यो कपीश किंकरता सत्यता भक्ति सुभद्रा भरता आत्मनिवेदन बलिये की गोपी जन प्रेम लक्षणा नीली सेव
ओ श्री कृष्ण कृपाण सेवो श्री कृष्ण कृपाण सेवो श्री कृष्ण कृपाण सेवो श्री कृष्ण कृपाण सेवो श्री कृष्ण कृपा। अने आ आठमा चंद्रावड़ानी अंदर जे प्रभुनु वर्णन दयाराम भाई कर्यु के कया प्रभुनी भक्ति करवी कया प्रभुना शरणे जऊं पण सौथी पहला आ जगत में जेने शरणे जवू छे आ जगत में जेनी साथे जोड़ाई ने रहवू छे तो जोड़ाई तो जवाय पण जोड़ाई ने रहवाय त्यारे के जारे जेनी जोड़े जोड़वा मांगीए छे एनो स्वभावनो परिचय आपणने होय। हूँ घणी वार कहेतो होउं ने के ज्यां कोई जोवामां बहु सारू लागे कार्य सारा करे पण स्वभावमां गड़बड़ होय तो वात चाले बहु सारा। तो अहीं कहूं कि जे प्रभुनी भक्ति करवानी बात दयाराम भाई कहे छे तो कहे छे जाणो छो ए प्रभुनो स्वभाव केवो छे बोले केवो छे अने आ आठमा चंद्रावड़ानी अंदर ए प्रभुना स्वभावनो परिचय दयाराम भाई आपे छे अने कहे छे कि केवा मारा प्रभु छे कि जुओ स्वभाव श्री कृष्णनो जनना अवगुण पण गुण जाणे अवडू पड़े अन्य देव ने साचु सुखदे शत्रु प्रमाणे। अने के भाई मारा प्रभुनो स्वभाव केवो छे के आपड़ा अवगुणों ने पण गुण मानी ने आपणे कहीए ने के बाळक कंईक लखीने आप्यो होय वडीलने अने वडीलने लागे आने दुख न थाय तो एनुं खोटू लखेलू पण साचू करीने पोते वांचे अने कहे ते बहु सारू लख्यू छे एम आपणा प्रभुनो स्वभाव पण केवो छे के जीवना करेला कृत्यो जीवना करेला प्रयत्नों कदाच साधन रूप न होय पण एने पण साधन मानीने प्रभु स्वीकार करे छे। जारे पूतना पण भगवाननी पासे आवीने सुदेव कहे ने अहो बकीयम सनकाल कूटम जारे पूतना पण भगवाननी पासे आवी तो भगवाननी सेवा करवा आवी हती के भगवानने मारवा प्रभुने कंईक अरोग आवा माटे आवी हती के विषपान करावा माटे પણ જ્યારે ભગવાનની પાસે જે પૂતના આવી છે રાક્ષસી છે પ્રભુની સેવા કરવા નહીં પ્રભુને મારવા આવી છે પ્રભુને વિષપાન કરાવવા આવી છે પણ જુઓ તો ખરા મારા પ્રભુનો સ્વભાવ કેવો કે આ રાક્ષસી આવી છે એ પ્રભુએ ન જોયું ખાલી એટલું જ જોયું પણ કોઈ પણ છે આવી છે તો મારી ગોપીનું રૂપ લઈને અને જ્યારે પોતાના અખોડામાં લઈને ભગવાનને વિષ પીવડાવે છે તો પ્રભુએ એ ન જોયું કે મને શું પીવડાવે છે પ્રભુએ એટલું જ જોયું કે આ પણ એ જ કામ કરવા આવી છે કે જે કામ મારી યશોદા મૈયા રોજ કરે છે અને પોતાને મારવા માટે આવેલી પૂતનાને પણ જેણે મારીને માતા યશોદાની ગતિ આપી એવો સ્વભાવ મારા કૃષ્ણ સિવાય બીજા કોનો હોઈ શકે એવો સ્વભાવ મારા પ્રભુ સિવાય બીજા કોનો હોઈ શકે કે જે પોતે હારીને પણ ભક્તોને જીતાવે ભીષ્મજી પોતાનું પ્રણ તોડીને પણ પોતાના ભક્તોનું પ્રણ સાચવે એનાથી મોટી કૃપા આપણા પ્રભુ સિવાય બીજું કોણ કરી શકે અને જુઓ આપણા પ્રભુનો સ્વભાવ કેવો કે નિજજનોના તાપને ભગવાન સહી શકતા નથી અને નિજજનોની ઉપર પીડા થાય એ પ્રભુથી સહન ન થાય આપણને લાગે કે જ્યારે ભક્તો સર્વત્ર ઘેરાયેલા હોય સર્વત્ર પીડા થઈ રહી હોય આપણને લાગે કે આ પ્રભુને પકડીને બેઠો છે પ્રભુનું આટલું નામ લે છે અને જીવનભરની બધી વિપત્તિઓ આની ઉપર પડી રહી છે તો પ્રભુને ચિંતા નથી હોતી પ્રભુ એની ફિકર નથી કરતા શું એવું ક્યારે સંભવ હોઈ શકે કે ભક્તની ઉપર ક્યારેક કોઈક નાની પણ આંચ આવે અને ભગવાન એને સહી શકે ભગવાન એની મદદ ના આવે ભગવાન એના ઉપર કૃપા ન કરે એ બની જ ન શકે પ્રભુને પકડીને એકવાર બેસો તો ખરા તમારી બધી ભાગદોડ એ સાચવી લેશે અમારા જ્યાં આપણા બેઠકજીનું નિર્માણ થઈ રહ્યું છે ને હમ્પીમાં ત્યાં બાજુમાં જ એક છે જે ગામ જેને કહેવાય બાદામે
અમે જ્યારે ત્યાં ગયા તો અમને બાદામી જોવા માટે લઈ ગયા અને ત્યાં એક જગન્નાથજીનું મંદિર છે અને મંદિરની વિશેષતા એવી છે કે જ્યારે બધા ત્યાં ગામના લોકો આવે ને તો પહેલાં હાંડી લખાવે ત્યાં સકડીની ભાતની હાંડી લખાવવાની અને ત્યાં ખુલ્લા દર્શનમાં આપણા તરફથી જેટલી હાંડી લખાઈ હોય હાંડી ભોગ આવે પણ એની વિશેષતા એ આપણને કહે કે જે હાંડી લખાવે છે ઘરે કંઈ પ્રસાદ લીધા વિના આવજો. અમે લોકો 7-8 જણ લોકો હતા અને જ્યારે ત્યાં ગયા અને ખુલ્લા દર્શનમાં ત્યાંના જે પૂજારી છે ને એ હાંડી પ્રભુને જેવી ભોગ ધરે એ માટીની હાંડી પ્રભુની સામે પધરાવે અને પધરાતાની સાથે જ એ કમળની પાંખડી ખીલે ને એમે માટીની કુંડળીની પાંખડીઓ ખીલી જાય, ખુલી જાય આખી અને એમાંથી એક પણ ચોખાનો દાણો બહાર ના આવે. કોઈ 30 હાંડી લખાઈ હોય, કોઈ 40 હાંડી લખાઈ હોય, જેવી આવે અને પ્રભુની આપણને લાગે કદાચ જોરથી પછાડતા હશે કે ફૂટે માટીની હાંડી, પણ જેમ કમળની પાંખડીઓ ખીલે એમે હાંડીના ચાર ભાગ પધરાવતાની સાથે ખીલી જાય અને એમાંથી એક ચોખાનો દાણો બહાર ના આવે. પણ જે દિવસે ઇન્સ્ટ્રક્શન આપ્યું હોય કે સવારે કંઈ લઈને ના આવતા અને કોઈક પ્રસાદ લઈને આવ્યું હોય તો એની હાંડી ન ખુલે. અને આંખોની સામે આપણે આટલી પાસે હોઈએ અને ત્યાં હાંડી ભોગ ધરવાનો કમ અને પછી જ્યારે દર્શન અમે પણ અમારી આંખોથી કર્યા અને જ્યારે બેઠા હતા એમના પરિવારજનો સાથે અને આ કહેવાય છે કે એમના પરિવારજન એમના દીકરા છે એ આ કરે ને ત્યાં તો જ થાય છે. મેં કહું આ વસ્તુ તમારા પરિવારમાં ક્યાંથી? બોલે મારા દાદા જ્યારે નાના હતા અને આ જ ખેતરમાં ખેતી કરતા હતા તો ત્યાંથી એક નાનકડું જગન્નાથજીનું સ્વરૂપ નીકળ્યું અને એ સ્વરૂપમાં એમને એટલી આશક્તિ થઈ ગઈ, એટલી આશક્તિ થઈ ગઈ કે આખો દિવસ એમની સેવા કર્યા કરે, એમના ચરણ પકડીને રડ્યા કરે કે મને દર્શન આપના ક્યારે થાય. અને બધું છોડી દીધું, ઘરના લોકોને ન ગમ્યું, બધા લોકો કહેવા લાગ્યા અરે આમને આમ ચાલીશ તો આ ભગવાન તારું બધું કરવા નથી આવવાના, પ્રભુ તારું કંઈ કરશે નહીં, તારે પોતે કરવું પડશે. પણ એની એવી તત્પરતા થઈ ગઈ કે પ્રભુના ચરણ છોડીને ક્યાંય જાય નહીં. અને જ્યારે અસહ્ય થઈ ગયું, લોકો ખૂબ સંભળાવા લાગ્યા અને જેમ તેમ બોલવા લાગ્યા અને એક દિવસ એનાથી સહન ન થયું અને કહ્યું કે પ્રભુ મારી તો એવી દશા થઈ ગઈ છે કે આપનાથી એક ક્ષણ પણ હું દૂર જાઉં અને મને લાગે છે કે મારા દેહમાંથી પ્રાણ ચાલ્યા ગયા, પણ મારી અવસ્થા મારા ઘરના લોકોને હું કેમ કરીને બતાવું, મારી અવસ્થા હું મારા પરિવારજનોને કેમ કરીને બતાવું, મારી તો એવી અવસ્થા છે કે એક ક્ષણ પણ પ્રભુ આપનાથી દૂર જઈશ ને હું જીવી નહીં શકું. ને ત્યારે એમ કહેવાય કે ધ્રુસકે ને ધ્રુસકે જ્યારે પ્રભુના ચરણોમાં રડ્યા અને એમ કહેવાય છે કે એ વખતે પ્રભુ પ્રગટ થઈને એને દર્શન આપ્યા અને એમને કહ્યું કે જો તું મારા ચરણ પકડીને બેઠો છે, ઘરના લોકો કહે છે તું બહાર જા તો સુખી થઈશ, ઘરના લોકો કહે છે કે તું જગત પાસે જા તો સુખી થઈશ, પણ જે મારા ચરણને પકડીને બેઠો હોય ને એની વધારે ચિંતા મારી પાસે હોય, જો તું મારો ભરોસો કરીને બેઠો છે તો હું તને એવી શક્તિ આપીશ કે તારે કોઈની પાસે જવું નહીં પડે, આ દુનિયાના લોકો તને ગોતતા ગોતતા તારી પાસે આવશે. અને કેવા એ દિવસે એણે પિત્તળની હાંડીમાં ભાત લઈને પ્રભુની સન્મુખ પધરાયા અને કેવા એમના હાથથી એ પિત્તળની હાંડી ખુલી ગઈ હતી, પિત્તળની હાંડી ખુલી હતી હતી અને કહેવાય કે ભોગ ધર્યા. અને એ વાત જ્યારે ગામમાં ફેલાવા લાગી તો દૂર દૂરથી લોકો એ દર્શન કરવા આવ્યા અને ત્યારે એને ખબર પડી કે જે પ્રભુને પકડીને બેસી જાય, જગતને સાધવા જઈએ તો આ જગત નથી કોઈનું થયું કે નથી કોઈનું થવાનું, પણ એક પ્રભુને પકડીને બેસી જઈએ તો પ્રભુ એવી કૃપા કરે કે આખું જગત એને ગોતું ગોતું એની પાસે આવે. હા, અને આજે એના પરિવારજનો એ માટીની હાંડીમાં ભોગ ધરે અને માટીની હાંડી ખુલી જાય છે. કહેવાનું તાત્પર્ય એટલું જ કે જ્યારે પ્રભુને સાચવીને બેસીએ તો આપણા પ્રભુનો સ્વભાવ એવો છે કે ભક્તનો વાળ પણ વાંકો ન થવા દે, ભક્તની ઉપર કોઈ પણ વિપત્તિ પ્રભુ ન આવવા દે, એવો પ્રભુનો સ્વભાવ. માટે કહ્યું જુઓ સ્વભાવ શ્રી કૃષ્ણનો, જનના અવગુણને પણ ગુણ જાણે. હા, જુઓ કેટલા કેટલા ભક્તોએ પ્રભુને દ્વેષથી ભજ્યા, કામથી ભજ્યા, ક્રોધથી ભજ્યા. જોવા જઈએ તો આ બધા પ્રભુની પ્રાપ્તિના સાધનો નથી, પણ એમના અવગુણોને પણ પ્રભુએ ગુણ માની અને એમની ઉપર કૃપા કરી છે. હા, કામમ ક્રોધમ ભયમ સ્નેહમ એક્યમ સૌરદમે વચા. જ્યારે ગોપીઓ ભાગતી ભાગતી પ્રભુની પાસે જતી હતી ત્યારે સુખદેવજીની પાસે પરીક્ષિતે એ જ તો પ્રશ્ન પૂછ્યો કે આ ગોપીઓને તો પ્રભુમાં જેમ સ્વામી ભાવ એવું લાગે છે તો પછી આમને પરમફલની પ્રાપ્તિ કેવી રીતે થઈ?
ત્યારે સુખદેવજીએ કહ્યું કે આ તો અમૃત જેવા છે, અમૃતનું પાન તમે ક્રોધમાં કરો, દ્વેષમાં કરો, રાગમાં કરો કે ઈર્ષામાં કરો, અમૃત દરેકને સમાન ફળ આપશે કે નહીં? હા કે ના તો પાડો. અગ્નિને તમે જાણતા અડો, અજાણતા અડો, રાગમાં અડો, દ્વેષમાં અડો કે ક્રોધમાં અડો, અગ્નિ દરેકને સમાન ફળ આપશે કે કેમ? તો તમે કયા ભાવથી જોડાયા એ મહત્વનું નહીં, પણ કોઈ પણ ભાવે જોડાયા કોની સાથે, કોઈ પણ ભાવે તમે જોડાયા કોની સાથે, એનું સૌથી મોટું મહત્વ આપણે ત્યાં છે. અને એટલા માટે કહ્યું કે જો સ્વભાવ શ્રી કૃષ્ણનો, આગળ મારે બધાનો અવાજ સાંભળવો છે. મેં સાંભળ્યું છે કે બરોડા સાઈડના લોકો બહુ સુરીલા હોય. જુઓ સ્વભાવ શ્રી કૃષ્ણનો, આગળ સાચું સાંભળ્યું તમે, અવળું પડે અન્ય દેવને, આગળ વાહ વાહ ક્યાં વાત. અહીંયા એ જ કહ્યું, જુઓ સ્વભાવ શ્રી કૃષ્ણનો, જનના અવગુણને પણ ગુણ જાણે. આપણા પ્રભુનો સ્વભાવ કેવો કે આપણી અંદરના અવગુણોને પણ ગુણ માની લે છે. ઘણી વસ્તુ આપણે કરતા હોઈએ છે તો દુનિયા જુએ છે કે શું કરીએ છે, પણ પ્રભુ જાણે છે કે કયા ઇન્ટેન્શનથી કરીએ છે. હા કે ના, હા કે ના તો પાડો. શેની હા પાડો? આપણે જે પણ કરતા હોઈએ છીએ તો દુનિયા એ જુએ કે આપણે શું કરી રહ્યા છીએ, પણ પ્રભુ એ જાણે છે કે કયા ઇન્ટેન્શનથી કરે છે. પણ પ્રભુએ આ કલિકાલમાં પ્રણ લીધું છે. જો ત્રેતામાં અને સતયુગમાં તો જે વ્યક્તિ કાર્ય કરતો હોય ને એ તો જોવાય, અને કયા ઇન્ટેન્શનથી કરતો હોય ને એ પણ જોવાતું. અને કલિયુગકાલમાં પ્રભુએ છૂટ આપી છે કે તારી અંદર જે પણ ચાલતું હોય, તારી પાસે રાખ, કમથી કમ સારા કામ તો કર. હું એ નહીં જોઉં કયા ભાવે કરે છે, એટલું જોઈ લઈશ કે શું કરે છે. એટલી છૂટ આપણને કલિકાલમાં આપી દીધી છે. અને એટલા માટે કહે છે કે જુઓ સ્વભાવ શ્રી કૃષ્ણનો, જનના અવગુણને પણ ગુણ જાણે, અવળું પડે અન્ય દેવને, સામો દુઃખ દે શત્રુ પ્રમાણે. બોલે જુઓ, કદાચ અવગુણ થાય, દોષ પડે, તો પણ પ્રભુ ઢાંકી દે. અન્ય જગ્યાએ શું થાય, અન્ય જગ્યાએ યદી આપણે અમુક નિયમ લીધા, અમુક માનતા માંગી અને માનતા પૂરી ન થઈ, તો પછી ઘરમાં અડચણો આવે, તકલીફો પણ પડે, પ્રોબ્લેમ પણ થાય. બોલે અહીંયા પુષ્ટિ પુરુષોત્તમને આવા કોઈ પ્રોબ્લેમ કે આવા કોઈ વાંધા વચકા નથી. આણે આવો નિયમ લીધો હતો ને કેમ ન કર્યું, એણે આ સંકલ્પ કર્યો હતો કેમ ન કર્યું. તો અહીંયા જયરામભાઈ કે અવળું પડે અન્ય દેવને, સામુ દુઃખ દે શત્રુ પ્રમાણે. કે જેમ કોઈ બાધા લીધી હોય, લોકો માનતા લેતા હોય અને એ પૂરી ન થઈ, તો કોઈને કોઈ વિપત્તિ આવે, બોલે કેમ પ્રોબ્લેમ થઈ રહ્યા છે, કોઈ કહે કે કોઈ બાધા લીધી તે પૂરી ન કરી, તો જેમ એક બીજો વ્યક્તિ આપણને તકલીફ આપે એમ તકલીફો પણ પડવા લાગે. પણ અહીંયા દયારામભાઈ કે આપણા પુષ્ટિ પુરુષોત્તમને આવી કોઈ તકલીફ નથી. માટે કહ્યું, પ્રમાણ નહીં ફળ દે તો પણ જાય, હરિનું આપ્યું કદી નાશ ન થાય. કહેવાય કે જો બીજે બધે જે ફળ મળે ને એ કાળક્રમે ચાલ્યું પણ જાય, પણ આપણા હરિ જે ફળ આપે છે, આપણા હરિ જે કૃપા કરે છે ને, એ ફળ ક્યારેય પણ જાય નહીં. કારણ કે આપણા પ્રભુને હરિ કહેવાય. અને હરિ કોણ? જે હરણ કરે. અને હરણ કરે એટલે જે દુઃખોનું હરણ કરે હરિ, પાપોનું હરણ કરે હરિ, અને કહેવાય ને દોષોનું હરણ કરે એ હરિ, અને સંસારનું પણ હરણ કરે એને પણ હરિ કહેવાય. હા, હરિ કોને કહેવાય? દુઃખનું હરણ કરે, પાપનું હરણ કરે, દોષનું હરણ કરે, અને સંસારનું પણ હરણ કરે એને કહેવાય હરિ. અને આપણા પ્રભુ હરિ છે તો ક્યારે પણ આપણને સંસારમાં અટવાવા દેશે નહીં. એ વાત ઓર છે. પ્રભુની કૃપા કોને કહેવાય? જ્યારે સંસારના બંધનો ઢીલા પડવા લાગે, સંસાર ઓછો થવા લાગે, ત્યારે આપણા શાસ્ત્રો કહે પ્રભુની કૃપા થઈ રહી છે એવું માનવું. પણ આપણે કૃપા કોને માનીએ છીએ? જેટલા વધારે સંસારનો ફેલારો વધે આપણને લાગે પ્રભુએ કૃપા કરી. પ્રભુ
પ્રભુ કહે છે કે હું જ્યારે કૃપા કરું ત્યારે સંસાર ઓછું કરું, અને આપણે પ્રભુની પાસે વિનંતી શેની કરીએ છે? પ્રભુ મારો સંસાર થોડો વધારો. હા હા કે ના, હા કે ના, તો પાડો શેની હા પાડે. પ્રમાણ નહીં ફળ દે તો પણ જાય, હરિનું આપ્યું કદી નાશ ન થાય. અમર અલ્પવર અધિક પ્રયત્ન શું કોડી સાટે દે રત્ન. અને જો આપણા પ્રભુનો સ્વભાવ કેવો છે કે કોઈ કોડી આપે ને તો એના બદલામાં પણ પ્રભુ રત્ન આપી દે. સુદામા લઈને ગયો હતો શું તાંદુલ, સુદામા લઈને ગયો હતો તાંદુલ, પણ કહેવાય ને એક મુઠ્ઠી અરોગ્યા પ્રભુ, બીજી મુઠ્ઠી અરોગ્યા અને ત્રીજી મુઠ્ઠી અરોગવા ગયા રૂકમણીજીએ પ્રભુનો હાથ પકડી લીધો. પ્રભુ આ શું કરી રહ્યા છો? પહેલી મુઠ્ઠીના બદલામાં કુબેરની સંપત્તિ આપી દીધી, બીજી મુઠ્ઠીના બદલામાં ઇન્દ્રની સંપત્તિ આપી દીધી, હવે ત્રીજી મુઠ્ઠી અરોગી પોતાનું પણ સર્વસ્વ આપી દીધું, પોતાનું સર્વસ્વ આપવા તૈયાર થઈ ગયા. રૂકમણીજી હાથ પકડી લીધો. પણ આપણા પ્રભુનો સ્વભાવ કેવો છે? એ બધું આપે છે. આજે આપણી પાસે બધું છે, આપેલું કોનું છે બોલો તો ખરા? ડાઉટ હોય તો ન બોલશો. આપણી પાસે જે પણ કંઈ છે આપેલું કોનું છે? પણ આ દુનિયામાં આપવાવાળા ઘણા, પણ જેવું પ્રભુ આપે એવું આ દુનિયામાં કોણ આપે? જેણે બધું આપણને આપ્યું પણ એવી રીતે આપ્યું કે લેનારને લાગવા લાગ્યું કે વસ્તુ પહેલેથી મારી હતી, અને આપણે કહીએ મારું છે ને હું પ્રભુને આપું છું. આ દુનિયામાં કોઈક જરાક પણ આપણને આપે તો વારે વારે રિમાઇન્ડ કરાવે કે મેં પહેલી આપેલી વસ્તુ હતી એ ક્યાં ગઈ, મેં પહેલી વસ્તુ આપી હતી એ યુઝ કરો છો કે નહીં. આ દુનિયામાં કોઈ પણ આપણને કંઈક આપે ને તો જોડે રિમાઇન્ડ પણ કરાવે, કદાચ લેવાવાળો ભૂલી ગયો હોય પણ આપવાવાળો ના ભૂલે મેં આપ્યું હતું. પણ એક પ્રભુ આપવાવાળા છે જેણે બધું આપણને આપ્યું છે, પણ એવી રીતે આપ્યું કે લેનારને લાગવા લાગ્યું કે વસ્તુ પહેલેથી મારી હતી, અને આપણે જ કહીએ કે આ હું પ્રભુને આપી રહ્યો છું. આવું આ દુનિયામાં આપવાવાળું કોણ? અને એટલા માટે કહ્યું કોળી સાટે દે રત્ન. અને એટલે તો સુદાસજી કહે કે અમારા પ્રભુનો સ્વભાવ કેવો, કે દેખો દેખો હરિજૂ કો એક સ્વભાવ, રાઈ જીતી સેવા કો ફલ માનત મેરુ સમાન. અમારા પ્રભુનો સ્વભાવ કેવો છે? કે કોઈ રાઈ જેટલી સેવા કરે તો પણ પ્રભુ એને મેરું માનીને સ્વીકાર કરે. અને આપણા મનુષ્યનો સ્વભાવ કેવો? કોઈ આપણને મેરું આપી દે તો પણ, બધાને ખબર જો, કોઈ મેરું આપી દે તો પણ આપણને રાઈ જેવો લાગે એ જીવ, અને રાઈ જેવી સેવાને પણ મેરું સમાન માનીને સ્વીકાર કરે એ આપણા પ્રભુ. એ વાત આની અંદર કહી કે જુઓ સ્વભાવ શ્રી કૃષ્ણનો, જનના અવગુણને પણ ગુણ જાણે. અને કોડી સાટે દે રત્ન, જે કોડી જેવી પણ સેવા કરે એના બદલામાં પણ રત્ન આપે એવો આપણા પ્રભુનો સ્વભાવ. એ પરિચય પ્રભુના સ્વભાવનો આપ્યો. અને આગળ એ પ્રભુથી કેમ ન જોડાવું, શા માટે દૂર રહેવું? અને જો આપણે વિચાર કરતા હોઈએ ને પ્રભુથી જોડાવવાની વાત શા માટે કરી રહ્યા છે, તેનો ઉત્તર આપણને આગળ નવમા ચંદ્રાવળાની અંદર આપે છે. અને કહે છે વેડુ પીલતા જો તેલ નીકળે જડ મધ્યે નવનીત હો, મૃગ જડ થી જો તૃષ્ણા ટડે તોય હરિ ભક્તિ વિના ભદ્ર ન હોય, ન હોય ભદ્ર હરિ વિના કદાપિ, ન હોય ભદ્ર હરિ વિના કદાપિ. અભયન હરિના કો શકે આપી, અભયન હરિના કો શકે આપી. હું નથી કહેતો પુકારે છે વેદ, હું નથી કહેતો પુકારે છે વેદ. સ્મરો શ્રી કૃષ્ણ તે સહુ ખેદ, ચડો શ્રી કૃષ્ણ તણે સહુ ખેદ, સેવો
श्री कृष्ण कृपाळ। बधा एक साथ गावानु छे। વેડું પીલતા જો તેલ નીકળે, આગળ મૃગ જળ થી જો તૃષ્ણા ટળે, તોય ન હોય ભદ્ર હરિ બિના કદાપિ, ન હોય ભદ્ર હરિ બિના કદાપિ, આગળ અભય હરિ બિના કો શકે આપિ, અભયન હરિ બિના કો શકે આપિ, હું નથી કહેતો પુકારે છે વેદ, હું નથી કહેતો પુકારે છે વેદ, આગળ શ્રી કૃષ્ણ ટળે સહુ ખેદ, સવરો શ્રી કૃષ્ણ ટળે સહુ ખેદ, સેવો શ્રી કૃષ્ણ કૃપાળો, સેવો શ્રી કૃષ્ણ કૃપાળો, સેવો શ્રી કૃષ્ણ કૃપાળો, સેવો શ્રી કૃષ્ણ કૃપાળો, સેવો શ્રી કૃષ્ણ કૃપાળો। જો આ નવમા ચંદ્રાવાળાની અંદર બહુ યુક્તિથી પ્રભુ ભક્તિનું મહત્વ અને પ્રભુથી જોડાવાનો મહિમા દયારામભાઈ સમજાવે છે, અને દ્રષ્ટાંતમાં શું કહે છે કે વેડું પીલતા જો તેલ નીકળે, જળ મધ્યે જો નવનીત હોય, મૃગ જળથી તૃષ્ણા ટળે, તો એ હરિ ભક્તિ વિના ભદ્ર ન હોય। હવે જો દ્રષ્ટાંત આપીને એમ સમજાવે છે કે આપણે બધા સુખ મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ, આપણું કલ્યાણ થાય એ મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ, આપણને આનંદ થાય એ મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ મળતું બહુ સરસ બોલે મળતું કેમ નથી, તો કહેવાય કે વસ્તુ છે બીજે અને ગોતીએ છે। રબિયાનો પ્રસંગ છે ને, કે જ્યારે ઘરની બહાર ચોગાનમાં એ કંઈક ગોતતી હતી રાત્રિના સમયમાં, અને રાત્રિના સમયમાં કંઈક ગોતતી હતી, તો કેટલાક યુવાનો આવ્યા અને લાગ્યું કે અહીંયા એનું કંઈક ખોવાઈ ગયું હશે। બોલે શું ખોવાયું છે? બોલે મારી વીંટી સોનાની ખોવાઈ ગઈ છે। લાગ્યું સોનાની વીંટી ખોવાઈ છે તો આપણે પણ ગોતવા લાગી, મદદ કરીએ। એક કલાક બધે ગોત્યું પણ ક્યાંય કંઈ મળ્યું નહીં, ત્યારે કહે કે આપ ગોતી તો રહ્યા છો પણ એક્ઝેક્ટલી તમને ખબર છે કે વીંટી ક્યાં પડી હતી? બોલે હા, મારા ઘરની બાજુમાં। તો બોલે અહીંયા કેમ ગોતો છે? બોલે ત્યાં અંધારું છે ને અહીંયા લાઈટ છે। આપણી દશા પણ કાંઈ કે એવી છે, વસ્તુ ખોઈ છે ક્યાંક, પણ જ્યાં થોડીક લાઇટ દેખાય છે, થોડી ચકાચોનતા દેખાય છે, થોડું ગ્લેમર જ્યાં દેખાય છે, ત્યાં આપણે એ સુખને, એ ખોવાઈ ગયેલા સુખને ગોતવાનો પ્રયત્ન કરીએ છીએ। પણ જે વસ્તુ જ્યાં છે જ નહીં, ગોતી ગોતીને થાકો, પણ જે વસ્તુ જ્યાં છે નહીં ત્યાંથી મળશે કેવી રીતે? આપણે બધાએ વસ્તુ ખોઈ છે ક્યાંક અને ગોતીએ છે ક્યાંક, આપણા દુઃખનું કારણ એ જ છે। જ્યારે વિદુરજી પણ મૈત્રીજી પાસે ગયા અને મૈત્રીજી પાસે જઈને પૂછ્યું ને, સુખાય કરવાણી કરોતી લોકો, કે એ પ્રભુ એક વસ્તુ મને સમજાતી નથી। બોલે શું? કે આ દુનિયામાં જેટલા પણ મનુષ્યો છે એ બધા પ્રયત્ન કરી રહ્યા છે, અને જે પણ પ્રયત્ન કરે છે એમાં એનો લક્ષ્ય એક જ છે કે મને આનંદ મળે, મને સુખ મળે। પણ આ દુનિયામાં જે મેળવવા માટે વ્યક્તિ પ્રયત્ન કરતો હોય તો આજ નહીં તો કાલ એને મળવું તો જોઈએ, પણ આ જગતની કેવી રીતે? જીવ માત્ર જગતમાં
પ્રયત્ન કરે છે એટલા માટે કે મને સુખ મળે, મને પ્રયત્ન કરે છે એટલા માટે મને આનંદ મળે. હા જુઓ, આનંદ મેળવવો એ આપણો મૂળ સ્વભાવ છે. અજ્ઞાનીમાં અજ્ઞાની વ્યક્તિ પણ કંઈક કરે છે શેના માટે? મને આનંદ મળે. અને જ્ઞાનીમાં જ્ઞાની વ્યક્તિ પણ કંઈક કરે છે શેના માટે? બોલો તો ખરા. કહેવાય ને દુનિયાની અંદર 7 અબજ લોકો છે. કેટલા કેટલા લોકો છે? 7 અબજ લોકો દુનિયાની અંદર છે, પણ કોઈની કોઈ વસ્તુ બીજા સાથે મળતી નથી. કલ્ચર અલગ, સ્વભાવ અલગ, રહેન સહેન અલગ, ખાનપાન અલગ, પ્રકૃતિ અલગ, અહીંયા સુધી કે ફિંગર પ્રિન્ટ પણ અલગ, હા આંખનો રંગ પણ અલગ. કોઈની કોઈ વસ્તુ એકબીજાથી મળતી નથી, પણ એક વસ્તુ કોમન છે. બોલે શું? તમે અહીંયા આટલા બધા લોકો બેઠા છો, જો હું તમને પહેલો પ્રશ્ન પૂછું કે તમે શું ચાહો છો, તો કદાચ દરેકનો આન્સર અલગ અલગ આવશે કે આ કામ અટક્યું છે, આ થઈ જાય, આ નથી મળતું, આ મળી જાય, આ મારા માટે નથી થતું, આ થઈ જાય. પહેલો પ્રશ્ન પૂછીશ કે શું ચાહો છો, દરેકનો આન્સર અલગ અલગ. પણ બીજો પ્રશ્ન પૂછીશ, આ જે ચાહો છો એ કેમ ચાહો છો, તો દરેકનો ક્વેશ્ચન આન્સર કોમન આવશે. જો આ થઈ જાય તો અમને આનંદ થાય, આ થઈ જાય તો અમને સુખ મળે, આ થઈ જાય તો અમને શાંતિ મળે. તો આપણા બધાનો અલ્ટિમેટ ગોલ શું છે? હા, નવી ગાડી લેવી તમને ગમે છે, એમાં સુખ મળે છે કે એમાં બેસીને જે આનંદ મળે એના માટે લો છો? ક્યાંક વિદેશ ફરવા ગયા તો વિદેશ જવામાં સુખ છે, યા ત્યાં જઈને જે આનંદ મળે એ આનંદ અનુભવ કરો છો? નવું ઘર લીધું, ખાલી 4 દિવાલો માટે ઘર લીધું, યા ત્યાં રહીને જે આનંદનો અનુભવ થાય એના માટે લો છો? જે પણ આપણે કરીએ છીએ એમાં અલ્ટિમેટ ગોલ આપણું શું છે? કે મને આનંદનો અનુભવ થાય, મને આનંદની પ્રાપ્તિ થાય. તો અહીંયા જે પણ આપણે કરીએ આનંદ મેળવવા માટે કરીએ છીએ, તો મૈત્રીજીને પૂછ્યું કે જીવ એટલા પ્રયત્ન કરે છે આનંદ મેળવવા, સુખ મેળવવાના, તો પછી આજ નહીં તો કાલ એને મળવું તો જોઈએ, પણ સુખ માટે પ્રયત્ન કરે છે, સુખ મળતું તો નથી, વધારે ને વધારે દુઃખી થતો જાય છે, આવું કેમ? ત્યારે એમણે એ જ કહ્યું કે જ્યાં સુખ છે ત્યાં તો ગોતતો નથી, પણ જ્યાં સુખનું રિફ્લેક્શન છે ત્યાં માણસ ગોતવાનો પ્રયત્ન કરે છે. મને બતાવો, જેમ અહીંયા તમે કોઈ શાકભાજીવાળાની દુકાનમાં જાઓ અને ત્યાં જઈને કહો કે સારો હીરાનો સેટ બતાવજો, બતાવશો? હા કે ના તો પાડો. ચલો તમારા ગામની વાત કરો, અહીંયા કદાચ અજાણ્યું હોય, તમે જે ગામથી આવ્યા છો ત્યાં તમે કોઈ શાકભાજીવાળાની પાસે જાઓ અને જઈને એમ કહો કે મને સારો હીરાનો સેટ બતાવજે, બતાવશે? કેમ નહીં બતાવે? કારણ કે જે વસ્તુ તમે માંગો છો એ વસ્તુ એની પાસે છે જ નહીં, તો પછી આપે ક્યાંથી? તો એ જ રીતે જગતમાં આપણે બધેથી આનંદ મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ એવી જગ્યાએ આનંદ મેળવવા જઈએ છીએ કે જ્યાં આનંદ છે જ નહીં, અને જેની પાસે હોય જ નહીં એ તમને આપી કેવી રીતે શકે? આપણે ખાલી રિફ્લેક્શનની પાછળ ભાગીએ છીએ, એટલે હાથ ખાલી ના ખાલી રહી જાય છે. તો અહીંયા દયારામભાઈ કહે છે કે વેલું પીડતા જો તેલ નીકળે. હવે કહે ને કે ભૂમિમાં અંદર ખોદીએ તો તેલ નીકળે, પણ તમે બધી બોલે દુબઈ ગયા કે તમે ગલ્ફ ગયા, વિચાર કર્યો કે અહીંયા તો બહુ તેલના કૂવા છે, તો હવે કરી શોપિંગ વોપિંગ કરવું નથી, એક બેગની અંદર ત્યાંની બધી રેત ભરીને લઈ આવી છે, રેત ભરીને લઈ આવ્યા અને રેતને બરાબર મથો છો વેડું પીલતા, તો રેતનું મંથન કરવાથી શું અંદરથી તેલ નીકળવાનું છે? હા કે ના તો પાડો. બહુ સરસ, ટ્રાય કર્યો છે, કરજો. વેડું પીલતા જો તેલ નીકળે, જે રજની અંદર જે ભૂમિની અંદર તેલ હોય ત્યાંની ઉપરથી ખાલી રજનું મંથન કરો તો રજને પીલતા પણ અંદરથી તેલ નીકળવાનું નથી. જળ મધ્યે જો નવનીત હોય, જેમ દહીંની અંદર થોડું તમે કદાચ પાણી વાણી નાખ્યું, છાછ બનાવી અને એનું મંથન કરો તો એમાંથી માખણ નીકળે, પણ ખાલી પાણીનું જળ મધ્યે નવનીત હોય, પાણીનું મંથન કરો તો પાણીનું મંથન કરવાથી નવનીત નીકળવાનું છે? હા કે ના તો પાડો. રણની અંદર તમે ચાલતા ચાલતા જતા હો અને મૃગજળ દેખાય ને, જે
એ મૃગજળ તમને એવું સરસ દેખાતું હોય ને વિચાર કરો કે ના હોય ગ્લાસ લઈને જાઓ ને ત્યાં પાણી ભરીને પી લો, તો જે જગ્યાએ મૃગજળ તમને દેખાયું હોય એ જગ્યાએ તમે ગ્લાસ એમ કરો અને પીવાનો પ્રયત્ન કરો તો તમારી તૃષા ક્યારેય પણ શાંત થવાની છે. હા કે ના તો બાળો. તો અહીંયા દયારામભાઈએ આ બધી અસંભવ વસ્તુ આપણને બતાવી અને અસંભવ વસ્તુ બતાવીને એમ કહેવા માંગે છે કે વેળું પીળતા જો તેલ નીકળે, કદાચ રજનું તમે મંથન કરો અને એમાંથી તેલ નીકળે અસંભવ છે, પાણીનું મંથન કરો એમાંથી નવનીત નીકળે અસંભવ છે, મૃગજળથી તમારી તૃષા શાંત થાય અસંભવ છે, એ જ રીતે હરિભક્તિ વિના ભદ્ર ન કોય. અને હરિભક્તિ વિના તમે એમ ચાહો છો કે આપણું કલ્યાણ થઈ જાય, આપણને સુખ મળે, આપણને આનંદ મળે, જેમ પેલું અસંભવ છે એમ આ પણ અસંભવ છે. સમજમાં આવ્યું શું કહી રહ્યા છે? હા હા કે ના? શેની હા પાડી? સમજમાં આવ્યું એની કે ન આવ્યું એની? આવ્યું, બહુ સરસ. તો અહીંયા કહ્યું કે વેળું પીલતા જો તેલ નીકળે, જળ મધ્યે જો નવનીત હોય, મૃગજળથી તૃષ્ણા ટળે તોય હરિભક્તિ વિના ભદ્ર ન, હરિભક્તિ વિના આપણું કલ્યાણ, હરિભક્તિ વિના આપણો ઉત્કર્ષ, હરિભક્તિ વિના આપણો ઉદ્ધાર સંભવ નથી. અને દયારામભાઈ તો અહીંયા સુધી કહે છે કે માનો એકવાર રજને પેલતા પેલતા, રેતને પેલતા પેલતા કદાચ તેલ નીકળી પણ જાય, કબૂલ, કદાચ પાણીનું મંથન કરતા કરતા એમાંથી નવનીત નીકળી જાય, કબૂલ, કદાચ મૃગજળથી તમે તમારી તૃષાને શાંત કરી લો એ પણ કબૂલ, પણ પ્રભુની ભક્તિ વિના આપણું કલ્યાણ થઈ જશે એ વાત મને કબૂલ નથી. એ વાત અહીંયા દયારામભાઈ કહી રહ્યા છે કે પ્રભુની ભક્તિ વિના ભદ્ર થાય એ વાત મંજૂર નથી, કારણ કે સુખ અને આનંદનો જે સ્ત્રોત છે એનાથી દૂર જઈને આપણે સુખી થવાનો પ્રયત્ન કરીએ તો એ સુખનો ખાલી આભાસ થઈ શકે, પણ સુખનો અનુભવ આપણે લઈ શકતા નથી. અને એટલા માટે તો કહ્યું ન હોય ભદ્ર હરિ વિના કદાપિ. એટલે કહું વેડું પીલતા જો તેલ નીકળે, આગળ બધાનો અવાજ એક સાથે આવતો નથી, ફરી એક વાર. વેડું પીલતા જો તેલ નીકળે, મૃગજળથી જો તૃષ્ણા ટળે, મૃગજળથી કદાચ તૃષ્ણા ટળી જાય પણ પ્રભુની ભક્તિ વિના જીવનમાં ભદ્ર થાય, જીવનમાં આનંદ થાય કે કલ્યાણ થાય એ સંભવ નથી. અને જો ન હોય ભદ્ર હરિ વિના કદાપિ, અભય ન હરિ વિના કો શકે આપી, બોલે ક્યારે પણ ભદ્ર થઈ ન શકે. અને નિર્ભયતા અને અભયતા એ આપણને પ્રભુની ભક્તિ વિના કોઈ આપી શકતો નથી. જો આ દુનિયામાં ભયભીત કોણ છે? જે અનાથ છે. અને અનાથ કોને કહેવાય? જે પોતાના નાથ એવા શ્રીનાથથી દૂર, એ જીવ અનાથ. અને જે જીવ પોતાના નાથ એવા શ્રીનાથથી જોડાય ત્યારે સનાથ થાય. અને જ્યારે આપણા માથે કોઈ નાથ ન હોય, આપણા માથે કોઈનો હાથ ન હોય ને, ત્યારે વ્યક્તિ ભયભીત થાય છે. અને એટલે કહ્યું કે આ જગતમાં પ્રભુના સંબંધ વિના, પ્રભુના આશ્રય વિના કોઈ આપણને નિર્ભય બનાવી શકતું નથી. અને જેને પ્રભુની ભક્તિ મળી છે ને, એની નિર્ભયતા કેવી! આપણા કુંબનદાસજી જ્યારે દેશાધિપતિ અકબર બાદશાહે એમને પોતાની પાસે બોલાવ્યા, અને એ વખતે અકબર બાદશાહનો કેવો દબદબો કે મોટા મોટા રાજાઓ સામે ઊભા હોય ને એ આંખ ઊંચી કરીને એમની ઓર જોઈ ના શકે. અને એ અકબર બાદશાહે એ વખતે કુંબનદાસજીને બોલાયા કે બહુ સુંદર પ્રભુના કીર્તન કરે છે, મારે પણ સાંભળવા છે. અને એમની દરબારમાં, એમની સભાની અંદર કુંબનદાસજી એક નાનકડી પોતલી પહેરીને ઊભા છે, અને દેશાધિપતિ કહે છે કે કઈ સંભળાવો. અને કુંબનદાસજીને મનમાં તો ગુસ્સો આવી રહ્યો છે કે તે અહીંયા મને બોલાયો, મારે પ્રભુની કીર્તનની સેવા છૂટી, મારી ચપ્પલ તૂટી અને અહીંયા મને બોલાયો છે. પણ બાદશાહ કહે છે કે ના, મારે સાંભળવું છે, ગાઓ. અને મોટા મોટા રત્નો
એ અકબર બાદશાહના દરબારમાં મોટા મોટા રાજાઓ નીચે બેઠા છે, મોટા મોટા મંત્રીઓ બેઠા છે, અને સામે કુમ્મનદાસજીને ગાવાનું કહે છે, કંઈ ગાઓ. કુમ્મનદાસજી કહે કે શ્રીજીની સેવા છોડી મારે તારા દરબારમાં શું કામ, અને બહુ ગાવાનું કહે છે, એવું કંઈક ગાવું, આજ પછી મને બોલાવવાની હિંમત ન કરે. અને ભરી સભાની અંદર કુમ્મનદાસજીએ ગાયું કે ભક્તન કો કહા સી કરી કામ, આવત જાત પનૈયા તૂટી બિસર ગયો હરી નામ. અને બાદશાહની તરફ હાથ કરીને કહે ઓર જાકો મુખ દેખત, પછી આલાપ લેવા લાગ્યા. ફરી કહે જાકો મુખ દેખત, ફરી આલાપ લેવા લાગ્યા. દરેકને લાગે ખબર નહીં શું કહેશે, કહેશે કે હું ધન્ય થઈ ગયો, કહેશે હું કૃતકૃત્ય થઈ ગયો, કોઈ કહેશે કે મારું કલ્યાણ થઈ ગયું. પણ ત્યાં કુમ્મનદાસજી કહે કે જાકો મુખ દેખત દુઃખ ઉપજે, તાકો કરનો પર્યો પ્રણામ, ભક્તન કો કહા સીકરી કામ. કે જેનું મુખ જોઈને પણ દુઃખ થાય, આજે એને પ્રણામ કરવા પડ્યા. અમારા ભક્તોનું અહીંયા સીકરીમાં શું કામ? અને આખી સભા સ્તબ્ધ. એ બાદશાહ એ વખતે એવા કે જેની સામે આંખ ઊંચી કરી કોઈ જોઈ ન શકે, અને ભરી સભાની અંદર કોઈ આવીને વૈષ્ણવ એમ સંભળાઈ જાય કે મારે અહીંયા આવવાની શું કામ, અને જેનું મુખ જોઈને દુઃખ થાય એને મારે વંદન કરવા પડ્યા. બે ઘડી તો બાદશાહની એવી દશા કે કાપો તો લોહી ના નીકળે. ગુસ્સો પણ આવ્યો, પણ બે મિનિટમાં એણે પોતાને સાચવી લીધો કે આ તો પ્રભુના ભક્તો છે, જેને મારી પાસે કંઈક આશા હોય, જેને મારી પાસે કંઈક ઉમ્મીદ હોય એ મારા ગુણગાન ગાશે. આ તો પ્રભુના ભક્તો છે, ભૂલ મારી કે મેં એને પ્રભુની સેવા છોડીને અહીંયા બોલાવ્યા. હવે જ્યારે ભક્તને બોલાવ્યા છે તેનું કંઈક સન્માન તો કરવું પડશે. દેશાધિપતિએ કહ્યું આપ અહીંયા સુધી આવ્યા છે તો મારે કંઈક ભેટ તો આપને આપવી જોઈએ. કુમ્મનદાસજી કે મારે કંઈ જરૂર નથી, હું તો નીકળું છું અહીંયા. બાદશાહ કે ના, કંઈક તો ભેટ લેવી પડશે, આપ જે કહો તે આપો. કુમ્મનદાસજી કે આવ્યો છું તો પાકું કામ કરીને જ જાઓ. અને બાદશાહે કહ્યું કે બસ મારી એ જ ઈચ્છા છે કે આપ જે માંગો તે આપો. કુમ્મનદાસજી કે જો આપવા જ માંગતા હો તો એક વસ્તુની જરૂર મારે છે, એ આપશો? બાદશાહ રાજી થયા, ચલો કંઈક માંગ્યું તો ખરા, હા કહો શું જોઈએ. ત્યારે કુમ્મનદાસજી કે એક જ વચન મને આપો કે આજ પછી તમારો ચહેરો મને ક્યારે બતાવતા નહીં. અને આ માંગીને કુમ્મનદાસજી ગયા. વિચાર કરો એ કેવી ખુમારી, કેવી ભક્તિની ખુમારી કુમ્મનદાસજીના અંદર ભરી હશે શ્રી મહાપ્રભુજીએ. વિચાર કરો કે કેવી દૈદપ્યતા, કેવી ખુમારી ભરી હશે. અને આવું અભયત્વ ક્યારે આવે? કે જ્યારે પ્રભુ સાથે જોડાયા હોય ને, પ્રભુનો હાથ માથે આવે ને, ત્યારે આવી અભયતા, આવી નિર્ભયતા ભક્તની અંદર આવે કે સ્પષ્ટ વાત કહેતા પણ એ ખચકાય નહીં. એ નિર્ભય કોણ બનાવે? કે જ્યારે સત્યની સાથે એ જોડાઈ ગયો હોય, સત્યની સાથે એ જીવ જોડાઈ ગયો હોય, પછી એને કોઈનો ભય રહેતો નથી. અને એ જ વસ્તુ અહીંયા કહી કે ન હોય ભદ્ર હરિ વિના કદાપી, અભય ના એ વિના કો શકે આપી. હું નથી કહેતો પુકારે છે વેદ, સ્મરો શ્રી કૃષ્ણ ટળે સૌ ખેદ. પ્રભુનું સ્મરણ કરો તો જીવનમાં બધા ખેદો ટળી જાય. અને હું કાયમ કહેતો હોઉં કે જ્યારે જ્યારે પણ જીવનમાં ચિંતાઓ આવે અને ચિંતાઓનું ચિંતન કરીએ તો ચિંતાઓ વધે, અને કૃષ્ણનું ચિંતન કરીએ તો ચિંતાઓ ઘટે. શું કહ્યું મેં? જ્યારે જ્યારે પણ જીવનમાં ચિંતાઓ આવે અને ચિંતાઓનું ચિંતન કરીએ તો ચિંતાઓ વધે છે, અને કૃષ્ણનું ચિંતન કરીએ તો ચિંતાઓ ઘટે છે. તો સાચે સાચું કહેજો, જ્યારે જ્યારે પણ ચિંતાઓ થાય છે ત્યારે વધારે ચિંતન કોનું થાય છે, કૃષ્ણનું કે ચિંતાઓનું? હવે શું થશે, હવે શું થશે, હવે કેમ કરીશું, હવે ક્યાં જઈશું, હવે આમ થઈ ગયું તો આમ કેમ કરીશું? તો જ્યારે જ્યારે પણ ચિંતાઓ આવે છે તો આપણે વધારે ચિંતન કોનું કરીએ છે? ચિંતાઓનું. અને ચિંતાઓનું ચિંતન જ્યારે કરો છો તો એ કરવાથી ચિંતાઓ ઘટે છે કે વધે છે? હા, સંભળાતું નથી મને જોરથી, હજી પાછળવાળા. એક વસ્તુ બધાએ સર્વસંમતિએ સ્વીકાર કરી કે જ્યારે ચિંતાઓ જીવનમાં આવે તો ચિંતાઓનું ચિંતન કરીએ છે તો ચિંતાઓ ઘટતી નથી, પણ ચિંતાઓ વધે છે. તો એ ચિંતાઓ કરવાનો મુક્તા. બહુ સરસ. એ ઘડીએ જો કૃષ્ણનું ચિંતન કરીએ તો આ ચિંતાઓ આપણને સ્પર્શી ન શકે, કારણ કે અસંભવને સંભવ કરવાવાળા આપણા પ્રભુ છે. અને પ્રભુને ઠાની, હમણાં તમને વાત કરું, હમણાં પેલું જ્યારે અંબીની વાત કરતો હતો ને હું, તો આપણા બેઠકજીનું કાર્ય હમણાં ચાલે છે ત્યાં, તો ત્યાં એક થોડોક પ્રોબ્લેમ આવ્યો તો ત્યાં ગયા હતા અમે. બોલે
ત્યાં યુનિસ્કો હેરિટેજ સાઇટ છે, તો જ્યાં આપણા બેઠકજીની સાઇટ છે, તો ત્યાં ગવર્મેન્ટે લો પાસ કર્યો છે કે ત્યાં કૃષ્ણદેવ રાય સમયના જે સ્ટ્રક્ચર્સ છે, હવે એ સ્ટ્રક્ચર જો સામે હોય અને 100 ફૂટની અંદર આવતા હોય તો આપણને કન્સ્ટ્રક્શનની પરમિશન ના આપે. તો સામે સ્ટ્રક્ચર દેખાય નહીં, આપણો પ્લોટ છે. તો ઘણા લોકો કહેતા હતા કે ન કરી શકાય, ન કરી શકાય, પરમિશન નહીં મળે, આ તો 100 ફૂટની અંદર લાગે છે. મેં કીધું ચલો જઈએ તો ખરા. ત્યાં ગયા, મેં કીધું કે વાતો થઈ છે, એકવાર માપો તો ખરા. અને કહેવાય કે જ્યારે માપવાવાળાને બોલાયા, સામે દેખાય, એ કહે છે મને લાગે કે 60-70 ફૂટ હશે, એની વધારે નહીં હોય, એની અંદર જ છે. પણ જ્યારે માપવાનું કહ્યું, પ્રભુને અહીંયા સ્થાન કરવું હશે તો કોઈ રોકી નહીં શકે, અને ન કરવું હોય તો હજારો કારણો ઉભા થશે. અને જ્યારે માપવાવાળા આવ્યા અને જેટલી વાર માપે, હર વાર 102 ફૂટ નીકળે. 3-4 વાર આપણે ફરી ફરીને માપ્યું, એ જોઈને કે આ તો 60-70 ફૂટ લાગે છે, પણ જેટલી વાર માપે ને 102 ફૂટ. પેલો કે ખબર નહીં, પહેલું આશ્ચર્ય એને એ થયું, કારણ કે એ જે જગ્યા આપણે લીધી છે ને, એ આખું 50 કિલોમીટરનું જે રેડિયેશન છે ને, એ યુનિસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ છે. તો ત્યાં કોઈને કન્સ્ટ્રક્શનની પરમિશન ન મળે. પણ એમણે જ્યારે જૂના ચોપડાઓ ગોત્યા, તો એ ચોપડાઓની અંદર મળ્યું કે આ 50 કિલોમીટરના રેડિયેશનમાં આ એક જ પ્લોટ તમને ક્યાંથી મળ્યો કે જેની અંદર ધાર્મિક મઠ બાંધવાની પરમિશન આપેલી છે? એ જ આપણો પ્લોટ, આખા 50 કિલોમીટરની અંદર આ એક જ પ્લોટ એવો છે કે તમે કોઈ પણ સ્પિરિચ્યુઅલ સ્ટ્રક્ચર ઊભું કરવા માંગતા હોય ત્યાં પરમિશન છે. અને બીજું આવી, તો આપણને લાગે કે જ્યારે પ્રભુ કરવા માંગતા હોય તો અસંભવને પણ સંભવ કરવાવાળા પ્રભુ છે. આપણા કેલ્ક્યુલેશન જ્યારે કામ ન કરે ને, ત્યારે એના ચરણોમાં સરેન્ડર કરી દેવાનું. આ આપણા કેલ્ક્યુલેશન ચાલતા હોય છે ને, એટલે પ્રભુ ઇન્ટરફિયર કરતા નથી. અને જ્યારે આપણા કેલ્ક્યુલેશન કોઈ કામ ના કરે, એકવાર એના ચરણોમાં સરેન્ડર કરી દો, પછી જો કેવી રીતે અસંભવને પણ એ સંભવ બનાવી દે છે. અને આખે હમણાં લાસ્ટ વીકની વાત છે, લાસ્ટ વીકે જ અમે હમ્પીમાં હતા, પ્રભુ કેવી કેવી કૃપા કરીને વસ્તુને સિદ્ધ કરે છે આપણને ખબર પડે. અને એ વાત અહીંયા કરી અને આગળ 10મા ચંદ્રવાળાની અંદર પ્રભુની કૃપાનો અનુભવ કરતા કહે છે, મંત્રાધીન સહુ દેવતા યોગે વિરાટ પણ વશ થાય, જ્ઞાની અક્ષરને જય મળે પણ પુરુષોત્તમ પ્રેમે પમાય, પ્રેમ ભક્તિ વશ પૂર્ણાનંદ, પ્રેમ ભક્તિ વશ પૂર્ણાનંદ, એ ન પડે અન્ય સાધન ફંદ, એ ન પડે અન્ય સાધન ફંદ, શ્રી મુખે ભાગ્યો ગીતામાં, શ્રી મુખ ભાગ્યો ગીતામાં, ન માનો તો જો જો ત્યાય, ન માનો તો જો જો ત્યાય, સેવો શ્રી કૃષ્ણ કૃપાળ. મંત્રાધીન સહુ દેવતા, આગળ વાહ, જ્ઞાની અક્ષરને જય મળે પણ, વાહ, પ્રેમ ભક્તિ વશ પૂર્ણાનંદ, આગળ આગળ નીકળી, શ્રીમુખે સાધન ફંદ, એ ન પડે અન્ય
साधन पंद श्री मुखे भाक्यो गीता माए श्री मुखे भाक्यो गीता माए आगर जो जो त्याए न बानो तो जो जो त्याए सेवो श्री कृष्ण कृपाण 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 दसमा चंद्रावड़ानी अंदर अहीं दयाराम भाई कही रहा है कि मंत्राधीन सहु देवता योगे विराट पण वश थाय ज्ञानी अक्षर ने जय मळे पण पुरुषोत्तम प्रेमे पमाय जो आपणी अंदर जे जे भाव हो ए भाव थी आपणे कोने पामी शकी ए वात अहीं कही बोले जेटला पण देवताओ छे ए कोण छे बोले मंत्राधीन अने मंत्राधीन एटले मंत्रों द्वारा एमनू आवाहन पण कराय अने मंत्रों द्वारा एमनू विसर्जन पण कराय એટલે મંત્રોને આધીન કહેવાય. તમે જ્યારે પૂજા કરતા હો અને સોપારીની અંદર ભૂદેવ કોઈ દેવોનું આવાહન કરે તો આપણે ગણેશજી માનીને જ એમનું પૂજન કરીએ છીએ. પછી વિસર્જન થઈ જાય મંત્ર દ્વારા તો પછી આપણે ખાલી એને પૂંગીફલ રૂપ માનીએ છીએ. તો દેવતાઓ છે એ કોણ છે બોલે મંત્રાધીન છે અને મંત્રો દ્વારા પ્રગટે છે મંત્રોને આધીન છે. યોગે વિરાટ પણ વશ થાય અને કહેવાય દેવતાઓ મંત્રોને આધીન અને જે વિરાટ છે કોને આધીન બોલે યોગને. યોગ દ્વારા એ અંતરમાં વિરાટની અનુભૂતિ પણ જીવ કરી શકે છે. અને કહેવાય જે જ્ઞાનીઓ છે એ જ્ઞાનીની ગતિ ક્યાં સુધી બોલે અક્ષર બ્રહ્મ સુધી. ક્યાં સુધી? હા, અક્ષર બ્રહ્મ અને એના મધ્યની અંદર પૂર્ણ બ્રહ્મ વિરાજમાન છે. હા, તો કહેવાય જ્ઞાનીની દશા ક્યાં સુધી બોલે અક્ષર બ્રહ્મ સુધી. પણ કહેવાય જુઓ દેવતાઓ કોને આધીન બોલે મંત્રોને, વિરાટ કોને આધીન બોલે યોગને, અક્ષર બ્રહ્મ કોને આધીન બોલે જ્ઞાનીને. પણ કહેવાય કે આ પૂર્ણ બ્રહ્મ જે છે પૂર્ણ પુરુષોત્તમ છે એ કોને આધીન, તો કહે એ પ્રેમને આધીન છે. કોને આધીન છે? પ્રેમને આધીન. જ્યાં પણ પ્રભુ પ્રેમને જુએ, જ્યાં પ્રભુ સ્નેહ જુએ ત્યાં વશ થઈ જાય. અને આપણે ત્યાં શાસ્ત્રોમાં કહેવાયું છે ને કે આ બે તત્વો દુનિયામાં અજીત છે. કયા કયા? એક તો ભગવાન અને બીજું મન. કેટલી વસ્તુ અજીત છે જેને જીતી ન શકાય? એક તો પ્રભુ અને બીજું મન. પણ આ બંને જ્યારે પ્રેમનો અનુભવ કરે ને ત્યારે બંને આધીન થઈ જાય. બોલે કેવી રીતે? બોલે ભગવાનને આપણે યોગથી, જપથી, તપથી, વ્રતથી કેટલું એ બાંધવાનો પ્રયત્ન કરીએ પ્રભુ ન બંધાય. પણ જ્યાં પ્રેમ જુએ ત્યાં પ્રભુ ભાગતા ભાગતા એના ઘરે પણ આવી જાય. અને આ મન પણ પ્રેમ જ્યારે થાય ને, જો તમે જ્યારે કોઈ કાર્ય કરતા હો તો કાર્યમાં મન લાગે નહીં એટલા માટે કે હજી ત્યાં સ્નેહ નથી. પણ જેના માટે તમને પ્રેમ હોય, તમે એના માટે કંઈક કરતા હોય તો ક્યારે મન ભટકે છે? હા, એ જ વિચાર આવે કે એને શું ગમશે, એને શું સારું લાગશે, એના માટે હું શું ઉત્તમમાં ઉત્તમ કરું. જ્યાં પ્રેમ હોય ત્યાં મન ભટકે નહીં, કારણ કે પ્રેમ પણ મન, મન પણ પ્રેમને આધીન અને ભગવાન પણ પ્રેમને આધીન. અને એટલા માટે કહ્યું પ્રેમ ભક્તિ વશ પૂર્ણ આનંદ એ ન પડે અન્ય સાધન ફંદ. અને આપણા પ્રભુ કોને આધીન છે? બોલે પ્રેમને. અને પ્રભુને રીઝવવા માટે આપણે ગમે તેટલા પ્રલોભન આપીએ, પ્રભુ મારું આ કામ થઈ જાય તો હું આ સિદ્ધ કરાવીશ, મારું આ કામ થઈ જાય તો હું આ કરીશ, અને તમે કોને લાલચ આપો છો? એમને જે સ્વયં લક્ષ્મીના નાથ છે, આપણે એને લાલચ આપીએ છીએ કે પ્રભુ મારું આ કામ થઈ જાય તો હું આ મનોરથ કરી દઈશ, મારું આ કામ થઈ જાય તો હું આપણા માટે આ સિદ્ધ કરાવીશ. તો કહેવાય કે પ્રેમ ભક્તિ વશ પૂર્ણ આનંદ એ ન પડે અન્ય સાધન ફંદ.
અહીંયા કહે છે કે પ્રભુ બીજા કોઈ સાધનમાં અટવાતા નથી, એમને તમારા પ્રેમથી મતલબ છે. અને કહેવાય ને કે ભક્તનો પ્રેમ અને ભગવાનનો પ્રેમ બંનેમાં ફરક શું છે? ભગવાન પણ આપણને પ્રેમ કરે અને આપણે પણ પ્રભુને પ્રેમ કરીએ, પણ બંનેના પ્રેમમાં ફરક એટલો, આપણે પ્રભુને પ્રેમ એટલા માટે કરીએ છીએ કે આપણને પ્રભુ વસ્તુઓ આપે, અને પ્રભુ આપણને વસ્તુઓ એટલા માટે આપે છે કે કોઈ પણ બહાને મને પ્રેમ તો કરે. જ્યારે આપણે પ્રભુને પ્રેમ કરીએ એમાં પ્રેમ સાધન અને વસ્તુઓ સાધ્ય, અને જ્યારે ભગવાન આપણને વસ્તુઓ આપે એ વસ્તુઓ સાધન, પણ ભક્તનો પ્રેમ એ પ્રભુના માટે સાધ્ય છે. આપણે પ્રેમને સાધન બનાવી ભગવાનથી વસ્તુઓ મેળવવા માંગીએ છીએ, અને ભગવાન વસ્તુઓ આપી ભક્તનો પ્રેમ મેળવવા માંગે છે. એ જ ફરક છે આપણામાં અને પ્રભુ બંનેના પ્રેમની અંદર. અને કહેવાય ને આ પ્રેમ ભક્તિ વિના ભગવાનને પામી ન શકાય. અને જીવનના કેલ્ક્યુલેશનમાં જ્યારે ભગવાન જોડે હોય ત્યારે બધા કાર્ય સિદ્ધ થાય. મેં ક્યાંક સાંભળ્યું હતું કે એક વ્યક્તિ જ્યારે પહોંચી ગયો તો એ પોતાનું વ્હીલ કરીને ગયો હતો, અને વ્હીલ શું, એની પાસે જે સંપત્તિ હતી ને એ સંપત્તિમાં એમ કહેવાય કે એની પાસે 19 ઊંટ હતા. શું હતું? 19 ઊંટ હતા. અને સંપત્તિમાં લખીને ગયો હતો કે મારી સંપત્તિમાંથી અડધો ભાગ મારા દીકરાને આપવાનો, ચોથો ભાગ મારી દીકરીને, અને પાંચમો ભાગ મારા ઘરમાં કામ કરે છે એ સેવકને આપવાનો. હવે આ 19ના ભાગ કેવી રીતે થાય? કે અડધા ભાગ, અડધો સંપત્તિનો ભાગ દીકરાને આપવાનો, ચોથો ભાગ દીકરીને, અને પાંચમો ભાગ ઘરમાં કામ કરે છે એને આપવાનો. હવે વિચાર કરી આનો ભાગ પડે કેવી રીતે? અને 19 ઊંટ ઊભા હતા, અને બધા ઝઘડો કરે, મને મારો ભાગ જોઈએ, મને મારો ભાગ જોઈએ. ત્યાં વકીલ ઊભા, એ કહે કે આના ભાગલા પાડવા કેવી રીતે? ત્યાં જ એક મુસાફર જતો હતો, એની જોડે પણ એક ઊંટ હતો. એણે કહ્યું કે તમારે કોઈ વિપત્તિ લાગે છે, કષ્ટ લાગે છે? બોલે આ સમસ્યા બહુ વિકટ છે. બોલે સંપત્તિના ભાગલા પડી રહ્યા છે, પણ મેળ પડતો નથી કે ભાગલા પાડવા કેવી રીતે. બોલે કેમ? આમની પાસે સંપત્તિમાં 19 ઊંટ છે, 19 ઊંટ છે, અને એના પિતાજી લખીને ગયા છે કે આના અડધા દીકરાને આપવાના, ચોથો ભાગ દીકરીને, અને પાંચમો ભાગ ઘરમાં કામ કરે છે એને. હવે 19ના અડધા કરવા કેવી રીતે? એક ઊંટના બે ભાગ તો કરાય નહીં, કરાય કેવી રીતે? પેલો કે તમે ઈચ્છા કરતા હો તો હું થોડી મદદ કરું. બોલે કેવી રીતે? એવું કરો, મારું આ એક ઊંટ છે ને હું આમાં એડ કરું છું. બધા કે આ તો મૂર્ખો લાગે છે, અહીંયા સંપત્તિના ભાગ પડે છે એમાં પોતે પોતાનું ઊંટ એડ કરશે તો એને નુકસાન જવાનું છે, અને આ અજાણ્યો વ્યક્તિ અમારા મામલામાં કેમ પડે છે, અને પોતાનું ઊંટ શાના માટે એડ કરે છે? બોલે મને પ્રયત્ન કરવા દો. બોલે કરો. એણે પોતાનું ઊંટ એડ કર્યું તો કેટલા થયા? તો 20માંથી સંપત્તિમાં લખ્યું હતું કે અડધો ભાગ દીકરાને જાય, તો 20ના અડધા કેટલા થયા? એ ગયા છોકરાના ભાગમાં. પછી લખ્યું એનો ચોથો ભાગ દીકરીના પક્ષમાં જાય, તો કેટલા થયા? બોલે 4 બીજા હતા એ દીકરી પાસે ગયા. બોલે પાંચમો ભાગ નોકર પાસે જાય, તો બીજા 5 ગયા નોકર પાસે, તો કેટલા થઈ ગયા? 19 ગયા. બોલે આ એક ઊંટ વધ્યો છે, મને પાછો આપી દો. બધા આશ્ચર્યમાં પડી ગયા કે 19 હતા અને જરાય મેળ પડતો નહોતો, પણ અજાણ્યો કોઈ આવ્યો, એણે એક પોતાનો ઊંટ એડ કર્યો અને બરાબર હિસાબ કિતાબ મળી ગયો. અડધો ભાગ એટલે કે 10 દીકરા પાસે ગયા, 4 દીકરી પાસે ગયા, 5 સેવક પાસે ગયા, અને 19નો હિસાબ થયો, અને માંથી એક વધ્યું, એક એણે પોતે લઈ લીધો. તો કે આ શું છે? તો બોલે કે આનો હિસાબ કિતાબ કંઈક એવો જ છે. બોલે આ 5 ઊંટ એટલે કોણ હતા? બોલે આપણી જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય, 5 પ્રાણ, 4 અંતઃકરણ. આ બધા અધૂરા છે, જ્યાં સુધી એક પ્રભુ એમાં એડ ન થાય ત્યાં સુધી એના હિસાબ કિતાબ મળતા નથી. એક પ્રભુ એડ કર્યા તો બધાના હિસાબ કિતાબો મળવા લાગ્યા. અને એટલા માટે અહીંયા કહ્યું કે શ્રી મુખે ભાક્યું ગીતામાં હે, ન માનો તો જોજો ત્યાં. જો આપણે ગીતાનું સેશન પણ ચાલે જ છે, એટલે એમણે પ્રમાણ પણ આપ્યું છે કે જો હું આ વસ્તુ હું નથી કહેતો, આ ગીતામાં એ લખ્યું છે, અને ન માનો તો ખોલીને વાંચજો. બધાની પાસે આપી પણ છે, બધાની પાસે ગીતાજી પણ આપ્યા છે. દયારામ ભાઈ જાણતા હશે કે એક દિવસ ઋષિકેશમાં બધા વૈષ્ણવ મળવાના હશે, એમના પાકીટમાં એક પાકીટમાં તો ભક્તિ પોષણ હશે અને બીજા પાકીટમાં ગીતાજી હશે. અને માટે પ્રમાણ સાથે આપ્યું છે કે
प्रेम भक्ति वश पूर्णानंद ए न मळे अन्य साधन फंद श्री मुखे भाख्यू गीता माय अने न मानो तो जो जो त्याय आ स्पष्ट लखी ने जो आ भगवदीयोनी आर्षवाणी छे आप्तवाणी छे અને આપણને પ્રમાણ સાથે કહે છે કે માત્ર હું કહેતો નથી આ તો ગીતામાં પણ લખ્યું છે કે પ્રેમ ભક્તિ વિના આ ક્યારે પણ આપણને મળી શકતો નથી અને હવે એ ભક્તિની વાત જ્યારે કરીને તો ભક્તિ કોને કહેવાય ભક્તિ કેવી છે અને ભક્તિના અંગ કયા છે એ પરિચય આપણને દયારામભાઈ આગળ આપે છે અને નવધા ભક્તિનો પરિચય આપતા આપણને આગળના ચંદ્રાવડાની અંદર વર્ણન કરે છે અને કહે છે श्रवण कीर्तन श्री कृष्ण नो स्मरण सेवन अर्चन वंदन दासत्व सख्यता वड़ी आत्म निवेदन आत्म निवेदन नवधा कहिए आत्मनिवेदन नवधा कहिए प्रेम लक्षणा दस मिलिए प्रेम लक्षणा दस मिलिए ए भक्ति सहूं साधन ताज ए भक्ति सौ साधन ताज जे पामे वश थाए ब्रजराज जे पामे वश थाए ब्रजराज सेवो श्री कृष्ण कृपाल बधा एक साथे गावान श्रवण कीर्तन श्री कृष्ण नो आगळ वंदन दासत्व सख्यता आत्मनिवेदन नवधा कही आगड़ आगड़ ने कड़ी मुझे कड़ी गाऊ आगड़ नहीं तुम्हारे गावानी आत्मनिवेदन नवधा कहिए प्रेम ए भक्ति सहु साधन ताज आगर सेवो श्री कृष्ण कृपाल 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 નવધા ભક્તિનો પરિચય આપણને આપે છે નવધા ભક્તિનો પરિચય આપણને કરાવે છે કારણ કે જે ભક્તિ આપણે કરીએ છીએ એ ભક્તિ પણ આપણે ત્યાં મન માની સ્વીકારાઈ નથી શાસ્ત્રોમાં જે એની વ્યાખ્યા આપી છે એની સાથે મેળ ખાતો હોય તો આપણી ભક્તિ કહેવાય ના મારા મનમાં આવ્યું હું આમ કરું મારા મનમાં આવ્યું આમ કરું એ આપણા મનના બધા વિકારો છે આ મનની આંટાઘૂંટીઓ છે પણ આપણે ત્યાં જે પણ વસ્તુ હોય એ શાસ્ત્રોમાં વર્ણિત હોય શાસ્ત્ર સંમત હોય એવી ભક્તિ આપણે ત્યાં સ્વીકારાય છે અને ભક્તિના પ્રકાર પણ નવધા ભક્તિ જે કહી અને દસમી પ્રેમલક્ષણા ભક્તિ કહી એનું વર્ણન કરતા કહે છે શ્રવણ કીર્તન શ્રી કૃષ્ણનું સ્મરણ સેવન અર્ચન
वंदन दासत्व सख्यता वड़ी आत्मनिवेदन आ नव प्रकार की भक्ति बताए। अने जुओ मोटा मोटा ज्ञानीओ एवा एवा मोटा ज्ञानीओ के जेने वेदों कंठाग्रह था एवा एवा ज्ञानीओ के वेद नो कोई पण पाठ हो ए रीते करीने बतावता उपनिषदों कंठस्थ पण एमना जीवन नो अनुभव छे के जारे जीवन में अंत समय आव्यो त्यारे वेदों नू पण विस्मरण थई गयुं शास्त्रों नू पण विस्मरण थई गयुं अने ए वक्ते आखी जिंदगी परिश्रम करीने जे शास्त्रों भण्या हता जे ज्ञान अर्जित कर्यु हतुं ए कई याद ना आव्यु कारण के स्मरण शक्ति कुंठित थई गई। ए वक्ते खाली हरि नाम एमना मुख में रह्युं त्यारे जता जता आ जगत में एवा जीवो बोली ने गया कि आखी जिंदगी ज्ञान ना पोटला माथे लीधा पण अंत समय में काम आयुं तो हरिनु नाम अने भक्ति काम आए। शास्त्रोए कदाच साथ छोड़ी दीधो पण हरिना नामे साथ न छोड़ो अने एटला माटे तो कहूं कि आ भक्ति ऐ भक्ति ने अमृत मानवामां आवे छे अने अमृत मानवामां एटला माटे पण आवे छे कहीने आपणा दरेक कार्योनी अंदर क्यांक ने क्यांक विष आवी जाए छे। कहेवाय के विषयोमां विष शुं छे बोले आसक्ति। हाँ विषयोमां विष शुं छे बोले आसक्ति। कहेवाय कर्मनी अंदर विष शुं छे बोले कामना। कोई पण कर्म करिए अने कोई कामनाथी करिए तो मानवानुं कर्मनो भोजन तैयार कर्युं हतुं अने पहेलाथी ज एमां विष एड करी दीधुं छे तो एनाथी आनंद केवी रीते मळशे। कर्मनी अंदर कामना जागवी ए एनो विष कहेवाय। विचारोमां विष शुं छे बोले आपणी अहंता। आई एम समथिंग हूँ कंक छू। जारे ए वस्तु आवी जाए ने तारे मानवानू के आपड़ा विचारोनी अंदर आ विष आवी गयो छे। अने कहेवाय के सगाओनी अंदर विष एटले शू कहेवाय के आपड़ी ममता आपड़ू अटैचमेंट। तो जे अटैचमेंट छे ने जे ममता छे ने एने पण विष मानवामां आव्यु छे कारण के एज माणस ने दुखी करे छे अने एज माणस ने रड़ावे छे। जारे मानस ने रड़ावे छे तो व्यक्ति नहीं व्यक्ति मा रहेली एनी ममता। मानस ने दुखी कोण करे छे मानस के मानस थी राखेली आपड़ी अपेक्षाओ। जारे जारे पण आपड़े दुखी थईए छे तो कोई व्यक्ति आपने दुखी नथी करता ए व्यक्ति थी राखेली आपड़ी अपेक्षाओ आपने दुखी करती होय छे। અને અપેક્ષા જ્યારે આપણે કોઈનાથી રાખી એનાથી પહેલાં એની સાથે કોઈ કન્ડિશન કરી નથી કે જ્યારે અમે તમારા માટે આટલું કર્યું તો તમારે પણ અમારા માટે આટલું કરવું એ કન્ડિશન આપણે મનમાં ગોઠવેલી હતી એની સાથે કોઈ એગ્રીમેન્ટ કર્યો પણ એ મનમાં ગોઠવેલી કન્ડિશન્સ જે એગ્રીમેન્ટ આપણે માની લઈએ છીએ ને એ અપેક્ષાઓ આપણને હેરાન કરે છે। પેલો વ્યક્તિ તો ભૂલી ગયો છે પણ આપણે મેં એના એ મુશ્કેલીમાં હતો મેં આના માટે આટલું કર્યું હતું મેં એને એટલો સાચવ્યો હતો મેં આટલું કર્યું હતું તો એ અમારી આટલી કદર એ ન કરી એણે દુઃખી કર્યો કે એનાથી રાખેલી અપેક્ષાઓ દુઃખી કર્યા। અમે બાળકો માટે આટલું આટલું કર્યું આટલી આટલી લોનો લીધી આટલું આટલું ઘસાયા પણ એમણે અમારું આટલું એ ન સાચવ્યું તો જ્યારે તમે એમના માટે લોનો લીધી હતી ત્યારે બાળકોના અંગૂઠાના છાપ લીધા હતા કે જ્યારે હું તમને આજે એટલો સાચવું છું તમારે મોટા થઈને સાચવવા પડશે એગ્રીમેન્ટ કર્યા હતા કે તમે તમારું કર્તવ્ય નિભાવ્યું હતું। હા તો કર્તવ્ય જે નિભાવીએ છીએ ને મનોમન આપણે એને પણ એગ્રીમેન્ટ માની લઈએ છીએ। તો માણસને દુઃખી કોઈ માણસ નથી કરતું એનાથી રાખેલી આપણી અપેક્ષાઓ દુઃખી કરે છે અને અપેક્ષાને પણ આપણા સંબંધમાં વિષ માનવામાં આવે છે અને એટલા માટે અહીંયા કહ્યું કે આ વિષ આપણા કર્તવ્યમાં આપણા કાર્યમાં દરેક જગ્યાએ ભળેલું છે પણ ભક્તિ એ અમૃત છે। અને જો આ ભક્તિ પણ દરેકના હૃદયમાં ઠરતી નથી દરેકના હૃદયમાં ટકતી નથી દયારામભાઈએ સુંદર રચના એમની છે અને બહુ સુંદર વાત કરે છે કે આ ભક્તિ એટલે કોણ ભક્તિ એટલે સિંહણનું દૂધ અને કહેવાય સિંહણનું દૂધ ઝીલવું હોય ને તો એના માટે સોનાનું પાત્ર જોઈએ। તો દયારામભાઈ એમની બહુ સુંદર રચનાની અંદર કહે છે કે જે કોઈ પ્રેમ અંશ અવતરે પ્રેમ રસ એના ઉરમાં ઠરે
આ ભક્તિ રસ, આ પ્રેમ રસ હર કોઈના હૃદયમાં ઠરતું નથી. એ તો એના એવા પાત્ર હોય તો આ ભક્તિનો રસ એના હૃદયમાં. આપણે ચાહીએ કે હર કોઈ ભક્તિ કરી લેશે, તો આ ભક્તિ એવી અનમોલ છે કે એવી બ્રાન્ડેડ વસ્તુ છે કે હર કોઈ એને એફોર્ડ ન કરી શકે. અને એટલા માટે કહ્યું, જે કોઈ પ્રેમ અંશ અવતરે પ્રેમ રસ એના ઉરમાં ઠરે. આ દયારામભાઈ આ જ વસ્તુનો વિસ્તાર કરી રહ્યા છે એમના કાવ્યમાં. એનું શ્રવણ કરીએ અને એનું દર્શન. જે કોઈ પ્રેમ અંશ અવતરે, જે કોઈ પ્રેમ અંશ અવતરે, પ્રેમ રસ તેના ઉરમાં ઠરે, પ્રેમ રસ તેના ઉરમાં ઠરે, જે કોઈ પ્રેમ અંશ અવતરે, જે કોઈ પ્રેમ અંશ અવતરે, જે કોઈ પ્રેમ અંશ અવતરે. એ તો જે જગતમાં પ્રેમનો અંશ કોઈ અવતર્યો હોય, જેને પ્રભુએ પોતાના માટે જન્મ આપ્યો હોય, જેને આ જગતમાં પ્રભુ પોતાની સેવા માટે લાવ્યા હોય, એના હૃદયમાં ભક્તિ આવે. આ ભક્તિ કોઈ એવી નથી કે હર કોઈના હૃદયમાં સ્થિત થઈ જાય. આ ભક્તિને કોણ પામી શકે? આગળ વર્ણન કરતા કહે, સિંહને કેરું દૂધ હોય તે, સિંહણ સુતને જરે, સિંહણ કેરું દૂધ હોય તે, સિંહણ સુતને જરે, કનક પાત્ર પાખે સહુ ધાતુ થોડીને નિસરે, જે કોઈ પ્રેમ અંશ અવતરે, જે કોઈ પ્રેમ અંશ અવતરે, જે કોઈ પ્રેમ અંશ અવતરે પ્રેમ રસ એના ઉરમાં ઢરે. અને કહે છે, સિંહણ કેરું દૂધ હોય તે સિંહણ સુતને જરે. આ સિંહણનું દૂધ હોય ને, એ સિંહણનું બાળક હોય એ જ ઝીલી શકે. એના સિવાય જો એને કોઈ ગ્રહણ કરવાનો પ્રયત્ન કરે એ ઝીલી ન શકે. અને કહેવાય કે સિંહણનું દૂધ ઝીલવું હોય તો સોનાનું પાત્ર જોઈએ, અને સ્વર્ણનું પાત્ર હોય એમાં સિંહણનું દૂધ ઝીલી શકાય, અને બીજું કોઈ પાત્ર હોય તો ફાડીને આ દૂધ વહી જાય એવું સામર્થ્ય દૂધમાં હોય. તેમ કહેવાય, આ ભક્તિ પણ માનો આ સિંહણનું દૂધ છે. યા તો સિંહના પુત્ર હો, યા પછી તમારું પાત્ર સ્વર્ણનું હોય, તો આ ભક્તિના રસને તમે જીરવી શકો. એના સિવાય આ ભક્તિ કોઈના હૃદયમાં ટકી ન શકે. અને આગળ વર્ણન કરતા કહે, સકર ખોરનું સાકર જીવન ખરના પ્રાણ હરે, સકર ખોરનું સાકર જીવન ખરના પ્રાણ હરે, સાધ સિંધનું માછલ ડૂજન મીઠા જળમાં મરે, મીઠા જળમાં મરે, જે કોઈ પ્રેમ અંશ અવતરે, જે કોઈ પ્રેમ અંશ.
અહીંયા દયરામ ભાઈ કહી રહ્યા છે કે અધિકાર વિના અને પાત્રતા વિના કોઈ વસ્તુ મળી જાય ને તો પણ ટકી ન શકે. એ કહે સાકરખોરનું જીવન સાકર, જે સાકર ખાવા વાળો એક જીવ હોય જેને સાકરખોર કહેવાય. હવે કહેવાય કે સાકર ખાઈને જ એ પોતાના પ્રાણને ટકાવે અને જ્યાં સુધી સાકર મળે એ જીવતું રહે. તો સાકરખોરનું જીવન સાકર છે, પણ એ જ સાકર ખરને ગરદબને ખવડાવો તો કહેવાય કે ગરદબ જીવી ન શકે, મરી જાય. વિચાર કરો કે જેનું જીવન સાકરખોરનું સાકર છે, પણ એ જ વસ્તુ બીજાને ખવડાવો તો એના પ્રાણ હરી લે, કારણ કે આ જગતમાં અધિકાર વિના કંઈ જીરવી શકાતું નથી. અને ભક્તિ પણ જેને ભગવાને પોતાના માટે સિલેક્ટ કર્યા છે, પોતાની સેવાનો અધિકાર આપ્યો છે, આ ભક્તિ પણ એના જ હૃદયમાં ટકે. અને આગળ દ્રષ્ટાંત આપતા કહે સોમ બેની રસ પાન શુદ્ધ જે બ્રાહ્મણ હોય તે કરે, સોમ બેની રસ પાન શુદ્ધ જે બ્રાહ્મણ હોય તે કરે, વમન કરાવે બગળ વંશીને વમન કરાવે, વેદ વાણી ઉચરે જે કોઈ પ્રેમ અંશ અવતરે, જે કોઈ પ્રેમ અંશ અવતરે. જો કેવા દ્રષ્ટાંત આપ્યા, પેલા સાકરખોરનું આપ્યું કે જે સાકરખોરનું જીવન સાકર છે, પણ એ જ સાકર ખરને ખવડાવો તો એના પ્રાણ હરી જાય. પછી કહ્યું ક્ષાર સિંધુનું માછલું, દરિયાની અંદર રહેવાવાળું જે માછલું હોય તમે એને કહો કે આ દરિયાના ખારા પાણીમાં કેમ રહે છે, એવું કર હું તને મીઠા ગંગાજીના જલની અંદર પધરાવું, તો એ દરિયામાં રહેવાવાળા માછલાને તમે ગંગાજીની અંદર પધરાવશો તો પણ એ રહી નહીં શકે, કારણ કે એ ત્યાં રહેવા માટે જ બન્યું છે, એનું કામ જ નથી આમાં. એ ક્ષાર સિંધુનું દરિયામાં રહેવાવાળું માછલું ને મીઠા પાણીમાં બદલાવશો તો એ રહી નહીં શકે, જીવી નહીં શકે. એ પ્રમાણે કહ્યું સોમ વેલી રસપાન શુદ્ધ જે બ્રાહ્મણ હોય તે કરે. યજ્ઞ થતું હોય અને યજ્ઞમાં સોમ વેલીનું જ્યારે રસ કાઢીને અને સોમરસનું જે પાન કરવાનું હોય એ શુદ્ધ બ્રાહ્મણ હોય ને એને જ ટકે, એ જ ઝીલી શકે. અને એમના સિવાય યદી બીજો કોઈ પાન કરે તો એને વમન થઈ જાય, એ ઝીલી ના શકે. તો જે ઉત્તમ વસ્તુ હોય એ સામે પાત્ર હોય તો જ ટકે, પાત્ર વિના એ વસ્તુનું ગ્રહણ કોઈ કરી શકતું નથી. એ જ વાત સમજાવી રહ્યા છે. અને આગળ દ્રષ્ટાંત આપતા એ જ વસ્તુને કહે છે ઉત્તમ વસ્તુ અધિકાર વિના મળે તદપિ અર્થ ન સરે, ઉત્તમ વસ્તુ અધિકાર વિના મળે તદપિ અર્થ ન સરે, મત્સ્ય ભોગી બગલો મુક્તા ફળ દેખી છંછુના મરે, મત્સ્ય ભોગી બગલો મુક્તા ફળ દેખી છંછુના મરે, દેખી છંછુના મરે જે કોઈ પ્રેમ અંશ અવતરે, જે કોઈ પ્રેમ અંશ અવતરે. જો આપણે એમ ચાહતા હોઈએ કે આપણા જોડાયેલા આપણાથી નિકટના બધા લોકો ભક્તિ કરવા લાગે, બધા લોકો પ્રભુની સેવા કરવા લાગે, બધા લોકો સત્સંગમાં આવીને બેસવા લાગે, આપણે ચાહીએ છે, પ્રયત્ન કરીએ છે, પણ એ સંભવ થતું નથી. શા માટે સંભવ થતું નથી? આપણે ત્યાં કહેવાય ને કે જે દેશના ઇલેક્શનની અંદર
कोई व्यक्ति ये उभा रहू होए तो एनी पहली शरत ए के ए देशनो ए सिटीजन होवो जोईए। अने एम प्रभुनी सन्मुख पण आपणे बेसवानो प्रयत्न करिए, कोईने बेसाड़वानो प्रयत्न करिए, पण ए आ पुष्टि भक्तिनो सिटीजनशिप जेने मळी नथी, लाख प्रयत्न करो ए प्रभुनी सन्मुख बेसी नहीं शके। अने एटले तो अहींया कहे के उत्तम वस्तु अधिकार विना मळे तोय अर्थ न सरे। उत्तम में उत्तम वस्तु होए पण आपणे पात्र बन्या। हूँ घणी वार मारा प्रवचन में कहतो होऊं ने कि आ दुनिया नो यूनिवर्सल लॉ छे कि जे वस्तु ने योग्य आपणे थई जाइए ए वस्तु गम्मे त्यांथी आपणे मळ्या विना रही शकती नथी। पण हजी वस्तु मळी न होय तो प्रभु ने फरियाद न करिए एम मानिए हजी योग्यता आवी नथी। कारण के उत्तम वस्तु पण पात्रता विना मळशे ने तो टकशे नहीं, झीली नहीं शकाय। अने माटे कहूं उत्तम वस्तु अधिकार विना मळे तदपि अर्थ न सरे, मत्स्य भोगी बगलो मुक्ता फल देखी चंचु ना भरे। अबे जो जे व्यक्ति जा रहवा टेवायलो होए, लाख खेंचवानो प्रयत्न करो, लाख खेंचवानो प्रयत्न करो, पण जे जाना माटे बन्यो नथी त्यां आवशे कई रीते। पेलो बगलो जलनी अंदर उभो होए, मानसरोवरमां उभो हशे के ज्यां साचा मोतीओ पण पड़ेला छे, पण ए साचा मोतीने छोड़ीने त्यां फरेला माछलाओने ए बगलो गोती रह्यो छे। મોતીઓ પણ છે, સાચા મોતીને છોડીને બાગ બગલો એ માછલા ગોતી રહ્યો છે, કારણ કે એનો અધિકાર એટલો છે। અધિકાર જેટલો હોય વ્યક્તિ એટલું પામી શકે। અને એટલે છેલ્લે દયરામભાઈને કેવું પડ્યું અને કહે છે કે સાધને પ્રેમ વિના પુરુષોત્તમ પુઠ ના ફરે, એમ કોટિ સાધને પ્રેમ વિના પુરુષોત્તમ પુઠ ના ફરે, દયા પ્રીતમે શ્રી ગોવર્ધન ધરવર, દયા દયા પ્રીતામ શ્રી ગોવર્ધન ધનવર, પ્રેમ ભક્તિ બને અવતરે, જે કોઈ પ્રેમ અંશ અવતરે, પ્રેમ રસ તેના ઉર્માટન, પ્રેમ રસ તેના ઉર્માટન, કોઈ પ્રેમ અંશ અવતરે, જે કોઈ પ્રેમ અંશ અવતરે, જે કોઈ પ્રેમ અંશ અવતરે, પ્રેમ રસ એના ઉર્મા ઠરે। અને એ જ વસ્તુ અહીંયા કહી કે આ ભક્તિ એ દરેકના માટે સુલભ નથી, આ ભક્તિ જેટલી સરળ છે એના માટે જેણે સ્વયં ભક્તિ સિલેક્ટ કરે છે। પણ આપણે પામવા જઈએ, કરવા જઈએ તો એ જલ્દી જીરવી ન શકાય। અને એટલે કહ્યું નવધા પ્રકારની ભક્તિ બતાવી, શ્રવણ કીર્તન સ્મરણ પાદ સેવન અર્ચન વંદન દાસ્ય સખ્ય આત્મનિવેદન, આ નવ પ્રકારની ભક્તિ। અને આ એક એક ભક્તિનું આગળ બહુ વિસ્તારથી અને સુંદર પરિચય પણ આવશે। આ નવ ભક્તિનો પરિચય આપણને કરાયો અને કહ્યું આ નવ ભક્તિથી પર એક દસમી ભક્તિ છે જેને કહેવાય પ્રેમ લક્ષણા ભક્તિ। કઈ ભક્તિ? અને કહ્યું કે આત્મનિવેદન નવધા કહીએ અને પ્રેમ લક્ષણા દસમી લઈએ, એ ભક્તિ સહુ સાધનતા જ,
અને આ દસમી પ્રેમ લક્ષણ આ ભક્તિ કેવી છે કે બધા સાધનોનો તાજ એટલે કે શિરતાજ આ દસમી ભક્તિ છે. અને જે પામે તે વશ થાય વજરાજન કહેવાય કે જેને આ પ્રેમ લક્ષણ આ ભક્તિ મળી સ્વયં પ્રભુ એ જીવને વશ થાય એવી આ દસમી ભક્તિ છે એ પરિચય અહીંયા દયારામભાઈ આપણને આપે છે. અને હવે બારમા ચંદ્રવાળાની અંદર કહે છે કે કઈ ભક્તિ કોને ફળી એ પરિચય આપશે, કઈ ભક્તિ કોને સિદ્ધ થઈ આ નવદાહ ભક્તિ અને પ્રેમલક્ષણા ભક્તિનો પરિચય આપ્યો, અને કઈ ભક્તિ કોણે કોણે સિદ્ધ કરી એનું પરિચય આપતા કહે છે. શ્રવણ પરીક્ષિત શુક કરી કીર્તન સ્મરણ કરી પ્રહલાદ શ્રી સેવન પૂજન પૃથુ વંદન અક્રૂર આહલાદ આહલાદ માન્યો કપીશ કી કરતા આહલાદ માન્યો કપીશ કી કરતા સખ્યતા ભક્તિ સુભદ્રા ભરતા સખ્યતા ભક્તિ સુભદ્રા ભરતા આત્મનિવેદન બલિયે કીધિ આત્મનિવેદન બલિયે કીધિ ગોપી જને પ્રેમ લક્ષણનિધિ ગોપી જને પ્રેમ લક્ષણનિધિ સેવો શ્રી કૃષ્ણ કૃપાળ સેવો શ્રી કૃષ્ણ કૃપાળ શ્રવણ પરીક્ષિત શુક કરી આગળ કીર્તન સ્મરણ કરી પ્રહલાદ શ્રી સેવન પૂજન પૃથુ આગળ આહલાદ માન્યો કપીશ કિં કરતા આગળ સખ્યતા ભક્તિ સુભદ્રા ભરતા આત્મનિવેદન બલિયે કીધી આગળ ગોપી જનને પ્રેમ લક્ષણ દીધી સેવો શ્રી કૃષ્ણ કૃપાળ સેવો શ્રી કૃષ્ણ કૃપાળ સેવો શ્રી કૃષ્ણ કૃપાળ સેવો શ્રી કૃષ્ણ કૃપાળ સેવો શ્રી કૃષ્ણ કૃપા. આ બારમા ચંદ્રાવળાની અંદર દયારામભાઈ પરિચય આપે છે કે નવધા ભક્તિ અને દસમી પ્રેમલક્ષણા ભક્તિનો પરિચય પણ આપ્યો, પણ આ ભક્તિ કોને કોને ફલિત થઈ આ ભક્તિ કોણે કોણે પામી એનો પરિચય આપે છે. અને કહ્યું શ્રવણ પરીક્ષિત શુક કરી કીર્તન સ્મરણ કરી પ્રહલાદ. શ્રવણ ભક્તિ કોને સિદ્ધ થઈ તો કહે છે પરીક્ષિતને, કોને જેણે મૃત્યુ નિકટ આવ્યું અને મૃત્યુનું ચિંતા ન કર્યું કૃષ્ણની કથાનું ચિંતન કર્યું અને 7 દિવસ ભાગવતજીનું શ્રવણ કર્યું અને એવી રીતે શ્રવણ કર્યું કે સ્વયં પ્રભુને પામ્યા. માટે શ્રવણ ભક્તિ સિદ્ધ કરી પરીક્ષિતે, કીર્તન ભક્તિ શુકદેવજી કોણે, પછી આગળ કહ્યું સ્મરણ ભક્તિ અને સ્મરણ ભક્તિ કોણે કરી પ્રહલાદજીએ. એટલા એટલા અત્યાચારો થયા પણ મનથી નિત્ય પ્રભુનું સ્મરણ
जो माहौल पण अनुकूल नथी, परिवार पण अनुकूल नथी, बधी प्रतिकूलता छे, छता स्मरण प्रभुनु करी रह्या छे। आजे आपणने बधी अनुकूलता छे तोय प्रभुनु स्मरण करी शकता नथी। एमनी पासे बधी प्रतिकूलताओ हती, नथी समय अनुकूल, नथी परिवार अनुकूल, नथी काल अनुकूल, अने नथी पिता पण अनुकूल, तो पण आपणने हाथथी कोई करता अटकावी शके, पण कोनु स्मरण करीए छे ए कोई अटकावी शके? ए तो आपणी निजी पूंजी छे। अने बधी प्रतिकूलतानी अंदर रहीने पण प्रहलाद जे स्मरण भक्ति प्रभुनी करी, आगळ कहे छे पाद सेवन भक्ति, अने पाद सेवन भक्ति श्री एटले के लक्ष्मीजी। अने लक्ष्मीजी केवी रीते भक्ति करी? एमने प्रभुए पोताना हृदयमां स्थान आप्युं हतुं ने, पण हृदयथी पण चरण स्वीकार कर्या। बोले केम? हृदयमां स्थान तो मळ्युं। बोले केम? लक्ष्मीजी आवीने कहे प्रभु हूँ आपनी कोण थाऊं? प्रभु के मारा पत्नी थाओ, और यदि पत्नी थाओ तो मने एवी जग्याए राखो के ज्यां आपे बीजा कोईने राख्या न होय। भगवान केवुं तो एक स्थान छे मारुं हृदय, हृदयमां आवीने विराजमान थई जाओ। अने हृदयमां आवीने लक्ष्मीजी विराजमान थया, पण दृष्टि पड़ी चरणमां, अने शुं जोयुं के प्रभु हृदयमां तो मने राख्या छे, पण जेटली कृपा चरणमां रहेवावाळा जीवोनी उपर प्रभु करे छे, एटली कृपा हृदयमां रहेवावाळा जीव उपर पण करता नथी। बोले केम? जो जे जीव प्रभुना चरणमां छे एने प्रभुनो चरणामृत तो मळे छे, पण प्रभुने चिंता थाय जे मारा चरणोनो आश्रय करीने बैठा छे, मारुं चरणामृत तो मळ्युं पण मारुं अधरामृत पण एमने केवी रीते आपुं? अने पालनामां खेलता खेलता प्रभु पोताना चरणनो पकड़ीने अने चरणनो अंगुष्ठ जारे पोताना मुखमां पधरावे छे, तो जे जीव चरणोनो आश्रय करीने बैठा छे एने चरणामृत तो मळे, साथे साथे प्रभुनुं अधरामृत पण मळे छे। अने हृदयमां रहेवावाळाने न चरणामृत मळे न अधरामृत मळे, एटले लक्ष्मीजी आव्या अने प्रभुने कहे प्रभु हवे मारे मारी जग्या शिफ्ट करवी छे। प्रभु कहे छे कि क्यां जवुं छे? आपे तो कीधुं हतुं के ज्यां कोईने न राखुं त्यां आपने राख्युं, तमे आपने हृदयमां राख्या छे, तो आपने क्या जवुं छे? लक्ष्मीजी कहे प्रभु मैं मारे तो आपना चरणों में स्थान प्राप्त करवू छे। बोले केम? एक वस्तु समझाई गई के जेने आपे चरण में स्थान आप्युं, जेने चरण में आपने स्थान आप्युं, एना जेवी कृपा आप बीजा कोई आपणे घणी वार कहूं ने, घणी वार कहतो हो कि प्रभु उभा छे, एक जणनी उपर प्रभुनी दृष्टि छे, एक जण साथे प्रभु वात करी रह्या छे, एक जणना हाथ माथा उपर प्रभुनो हाथ छे, अने एक जण प्रभुना चरणों पासे बैठू छे, तो आमाथी प्रभु कोना? फरी एक वार, प्रभु उभा छे, एक जणना माथा उपर प्रभुनो हाथ छे, एक जण उपर दृष्टि छे, एक जणथी प्रभु वात करी रह्या छे, अने एक जण प्रभुना चरण पासे चरण पकड़ीने बैठू छे, तो आमाथी प्रभु कोना कहेवाय? એકની ઉપર દ્રષ્ટિ, એકનાથી વાત કરી રહ્યા છે, એકના માથા ઉપર હાથ છે પ્રભુનો, અને એક જણ છે પ્રભુના ચરણ પાસે ચરણ હાથ રાખીને બેઠા છે, તો આમાંથી પ્રભુ કોના કહેવાય? એક એક્ઝામ્પલ તમને આપું, તમારામાંથી કોઈના ઘરના આંગણામાં એવું કોઈ ઝાડ ખરું કે જે ઝાડ ઉગતું હોય બાજુવાળાને ત્યાં, પણ બધા ફળ આવતા હોય તમારે ત્યાં? ખરું? કેટલાને ત્યાં છે? શું વાત છે! પુષ્ટિ જીવો તો ફળ લેવાવાળા છે બધા, ભલે વાવે ગમે તે, ફળ આપણે ત્યાં આવે. તો એવા ઝાડ તમે બધા જોયા હશે કે બાજુવાળાને ત્યાં આખો થડ હોય, બધો કચરો પડે એને ત્યાં, ને ફળ તમારે ત્યાં આવે. બિચારા વાળી વાળીને થાકી જાય, પણ ફ્રૂટ તમારે ત્યાં, અને એ પણ બહારી ખોલતા જ અંદર આવે. હવે જો બાજુવાળાને ત્યાં ઝાડ છે, બધા ફળ આવે છે તમારે ત્યાં, તો પણ ઝાડ કહેવાય કોનું? કોનું કહેવાય? જેની પાસે એના મૂળિયા છે, જેની પાસે એના મૂળિયા હોય એના કહેવાય. તો એમ કહેવાય પ્રભુ કેવા છે? બોલે કલ્પ વૃક્ષ જેવા. અને જ્યારે પ્રભુ ચાલતા આવે તો ભગવદીઓ અર્થ કરે કે એની બે શાખાઓ છે, પ્રભુના નેત્ર એ કલ્પવૃક્ષના પુષ્પ છે, પ્રભુના અધર એ કલ્પવૃક્ષના ફળ છે, અને પ્રભુના ચરણ એ કલ્પવૃક્ષના મૂળિયા છે. તો ભલે પ્રભુએ કોઈના માથે હાથ મૂક્યો, કોઈના ઉપર દ્રષ્ટિ કરી, કોઈનાથી વાત કરે છે, પણ જેના હાથમાં પ્રભુના ચરણ આપણા પ્રભુ એના કહેવાય. અને એટલા માટે લક્ષ્મીજીએ કહ્યું પ્રભુ મારે તો આપના ચરણોમાં સ્થાન લેવું છે, અને પ્રભુના ચરણારવિંદની
આપે માંગણી કરી અને માટે એ ભક્તિ આપને સિદ્ધ થઈ. આ જીવન ભક્તિ, આગળ કહ્યું પૂજન ભક્તિ એ પૃથુરાજાને સિદ્ધ થઈ, વંદન ભક્તિ અક્રૂરજીને, હા, જ્યારે ભુજની અંદર આવ્યા અને જ્યાં પ્રભુના અને વજભક્તોના ચરણારવિંદના ચિહ્ન જોયા, કૂદી પડ્યા ત્યાં રજમાં લોટવા લાગ્યા, વંદન ભક્તિ. દાસ્ય ભક્તિ હનુમાનજીને, દાસભક્તિ હનુમાનજીને પણ સિદ્ધ થઈ છે ને. બોલે કેમ કે જ્યારે સીતાજીએ પ્રસન્ન થઈને એ મોતીની માળા હનુમાનજીને આપી અને લાગ્યું કે સીતાજીએ આપી છે તો મારા રામ આની અંદર હશે, અને એક એક મોતીને દાંતથી તોડે છે ને જુએ છે આની અંદર મારા રામ છે, અને ક્યાંય રામ ન દેખાયા, માળા મોતીની ફેંકી દીધી કે જેની અંદર રામ નથી એ મારા કોઈ કામનું નથી. એવી દાસ્ય ભક્તિ, સખ્ય ભક્તિ સિદ્ધ થઈ છે સુભદ્રા ભરતા. સુભદ્રા ભરતા એટલે કોણ? અર્જુન. પ્રભુ જેને પોતાના સખા માને છે અને અર્જુનને સિદ્ધ થઈ, અને કહેવાય આત્મનિવેદન ભક્તિ સિદ્ધ થઈ છે બલિરાજાને, કે જ્યારે ભગવાન વામન રૂપે આવ્યા અને વિરાટ સ્વરૂપ ધારણ કરીને આખું રાજ્ય લઈ લીધું, સ્વર્ગ લઈ લીધું, અને કહું બતાવો ત્રીજું ચરણ ક્યાં પધરાવું, અને ત્યારે બલિરાજાએ મસ્તક ઝુકાવીને કહ્યું પ્રભુ આ ચરણ આપ મારા મસ્તક પર પધરાવો, અને પોતાનું સર્વ સમર્પણ કર્યું. માટે આત્મનિવેદન ભક્તિ બલિરાજાએ કરી, હા. અને ત્યારથી જ જ્યારે કોઈ દાન કરે ને તો એના માટે શબ્દ જોડાઈ ગયો બલિદાન, જેવું બલિએ કર્યું એના સાથે બલિનું નામ, કોઈ પણ દાન હોય એમાં એનું નામ જોડાઈ ગયું, કારણ કે આત્મનિવેદનના પ્રતીક પોતે બની ગયા. અને કહેવાય પ્રેમલક્ષણા ભક્તિ, અને પ્રેમલક્ષણા ભક્તિ કોણે કરી? બોલે એ ગોપીજનોએ કરી. કોણે કરી? ગોપીજનોએ. અને ગોપીજનોએ ભક્તિ કરી, કારણ કે જો આ ભક્તિ પણ કેવી છે, હું ઘણી વાર મારા પ્રવચનમાં કહું કે પ્રભુને પ્રેમ કરવાવાળા પણ ત્રણ પ્રકારના જીવો છે. કેટલા પ્રકારના બોલો તો ખરા? હા, પેલી કુબજાએ પણ પ્રભુને પ્રેમ કર્યો, 16,000 રાણીઓએ પણ પ્રભુને પ્રેમ કર્યા, અને આ ગોપીજનોએ પણ પ્રભુને પ્રેમ કર્યા. પણ ત્રણેયના પ્રેમમાં ફરક શું? કુબજાનો પ્રેમ કેવો? કે પ્રભુ આપને સુખ મળે કે ન મળે, મને સુખ મળવું જોઈએ. એ ભાવ આવે ત્યારે આપણો પ્રેમ કુબજા જેવો થઈ જાય. પ્રભુ આપને પણ સુખ મળે અને મને પણ સુખ મળે ત્યારે એ રાણીઓ જેવો પ્રેમ. અને ગોપીઓનો પ્રેમ કેવો? ભલે દુનિયાભરની વિપત્તિઓ પ્રભુ અમારા માથે પડે, પણ બસ પ્રભુ આપ પ્રસન્ન રહો, પ્રભુ સદા આપના મુખમાં આનંદ રહે. જો જ્યારે ભગવાન વ્રજ છોડીને મથુરામાં ગયા, ગોપીઓ રડતી રહી, તડપતી રહી, પલ પલ આંસુ સારતી રહી, અને જો એટલી જ યાદ પ્રભુની આવતી હતી તો વ્રજથી મથુરા ક્યાં દૂર હતું? શું ગોપીઓ જઈ નથી શકતી? જઈ શકતી હતી, પણ કેમ ના ગઈ? ગોપીઓ વિચાર કર્યો કે પ્રભુ પહેલા આપ અમારી પાસે હતા એટલા માટે કે અમારી સાથે રહીને આપને સુખ મળે છે, અને હવે આપ અમને છોડીને દૂર ગયા છો એટલા માટે કે અમારાથી દૂર જઈને પ્રભુ આપને સુખ મળે છે. તો જે જોઈ વસ્તુ આપને સુખ આપી રહી છે તો શા માટે અમે ત્યાં આવીએ અને આપના સુખમાં વ્યવધાન કરીએ? ભલે પ્રભુ અમે રડીશું તડપીશું, પણ આપના દર્શન ત્યારે જ કરીશું કે જ્યારે આપના દર્શન અમે કરીએ અને અમને સુખ થાય, એના કરતાં વધારે સુખ પ્રભુ આપને થાય ત્યારે આપના દર્શન અમે કરીશું. ત્યારે એ પ્રેમ ગોપીઓ જેવો પ્રેમ થઈ જાય કે જેને આ પ્રેમ લક્ષણા ભક્તિ સિદ્ધ થઈ. અને પ્રેમ લક્ષણા ભક્તિમાં મુખ્ય આધાર જ છે તત્સુખનો ભાવ. મારા પ્રભુને જેમાં આનંદ એમાં મને આનંદ, મારા પ્રભુને જે અનુકૂલ બસ એ મને અનુકૂલ, એ ભાવ આવી જાય ત્યારે એ ભાવ આપણો પ્રેમ લક્ષણા ભક્તિનો ભાવ. અને આ જ ભાવ તો શ્રી ગોસાઈજી પ્રભુ ચણે સેવા રીત પ્રીત વ્રજ જનકી જનહિત જગ પ્રગટાઈ. અને આ જ તત્સુકના ભાવની વ્રજનોની પ્રીતને આપે આ પુષ્ટિ માર્ગની અંદર જોડી છે શ્રી ગોસાઈજી પ્રભુ ચણે. અને પ્રેમ લક્ષણા ભક્તિ કે જેના ગોપીઓ માટે કહેવાયું ને કે ગોપી પ્રેમ કી ધજા. તમે કોઈ મંદિરના દર્શન કરવા જતા હો અને સામે સૌથી પહેલાં ધજાના દર્શન થાય તો માનવું કે પ્રભુ ત્યાં બિરાજતા હશે. અને એ જ રીતે ગોપી એ પ્રેમની ધજા છે કે જ્યાં પણ ગોપીજનોના દર્શન થાય તો માનવું કે પ્રભુ બીજે ક્યાંય નહીં, જ્યાં ગોપીજનો હોય ત્યાં જ પ્રભુ બિરાજતા હોય. એ વાત અહીંયા 12મા ચંદ્રાવડાની અંદર કરી, અને આગળ 13મા ચંદ્રાવડાથી એક એક ભક્તિનું વિસ્તારથી હવે વર્ણન, એક એક ભક્તિનું વિસ્તારથી વર્ણન હવે દયારામ ભાઈ આપણને કરીને બતાવે છે. અને કહે છે 13મી અંદર, નામ કેશવ નો કર્ણ માં પડતા સૌ થાય પવિત્ર.
पवित्र शरद ऋतुना संग थी जेम निर्मल नीर विचित्र विचित्र जड़ तेम जा तीर जानो विचित्र जड़ तेम जाती जा सर्व शुचि सत्य नामे प्रमाणो सर्व शुचि सत्य नामे प्रमाणो शुद्ध सुवर्ण जेवु अग्नि तिथाय शुद्ध सुवर्ण जेवु अग्नि तिथाय माजे ओपे देवो मेल न जाय माजे ओपे जेवो मेल न जाय सेवो श्री कृष्ण कृपा केशव नु कर्ण मा पड़ता आगर शरद ऋतु ना संग थी विचित्र जड़ जैम जातिर जानू आगर अर्व शुचि नामे प्रमाणो शुद्ध सुवर्ण जेवु अग्नि तिथाय शुद्ध सुवर्ण जेवु अग्नि तिथाय आगळ माझे ओपे तेवो मेल न जाय माझे ओपे तेनो मेल न जाय सेवो श्री कृष्ण कृपा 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 जो बे त्रण कड़ी सुधी श्रवण भक्ति नु ज वर्णन दयाराम भाई करे छे नाम केशव नु कर्ण मा पड़ता सौ थाए पवित्र शरद ऋतुना संग थी जेम निर्मल नीर विचित्र वर्षा ऋतु गई हो वर्षा ऋतु ने कारण जे जल डोहड़ू थयु हो माटीवाड़ू थयु हो जहाँ शरद ऋतुनु आगमन थाय जेम जल निर्मल थवा लागे स्वच्छ थवा लागे पवित्र थवा लागे एज रीते जारे कृष्णनु नाम केशवनु नाम आपड़ा कर्णनी अंदर पड़े जेम दूध नी अंदर पेलू जामण एड करवामां आवे तो बधुं स्थिर थई जाय ने एम आपड़ा कणनी अंदर पण ज्यारे केशवनुं नाम आवे केशवनुं नाम प्रवेश करे पछी अंदर परिवर्तन न थाय ए बनी न शके कहेवाय के एक वननी अंदर बधा मोटा मोटा ब्राह्मणों भेगा मळ्या हता अने एक अनुष्ठान करता हता एक एक वणनुं पांदळुं लई एमां कृष्ण चंदनती लखी अने त्यां शालिग्रामजीनुं अर्चन करता हता अने ज्यारे अर्चननो कार्यक्रम पूरो थयो ए बधा निकळी गया कृष्ण कृष्ण लखेला पांदड़ाओ त्यां ने त्यां पड्या रह्या अने त्यां एक गुवाळियो बकरीओने चरावतो चरावतो आव्यो अने मानी एक बकरी गई अने कृष्ण कृष्ण लखेला पांदड़ा खाई गई अने कृष्ण कृष्ण लखेला पांदड़ा ज्यारे खाई गई अने पछी गुवाळियो ज्यारे बधाने पोतानी जे वाड़ानी अंदर लई गयो अने त्यां एक घटना घटी के जेवा बधा बकरीओ अंदर गई तो बधी बकरीओने भूख लागे त्यारे मैं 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 बोले अने आ बकरी कृष्ण कृष्ण बोलवा लागी
બધી બકરીઓ એને સિંગડા મારે છે અને કહે છે કે આ શું બોલી રહી છે, આપણે બકરી છે ને આપણે મેં બોલવાનું હોય. પણ આ જ્યારે પણ બોલાવાનું કોઈ કહે અને કૃષ્ણ કૃષ્ણ બોલે, અને જ્યાં બધી બકરીઓ કહે કે હવે આપણા કામની રહી નથી. ખાલી મનુષ્યોમાં જ એવું ન હોય, પશુઓમાં પણ હોય. જ્યારે બહુ પ્રભુની ભક્તિ થવા લાગે, બહુ પ્રભુનું નામ થવા લાગે, એટલે જગતના લોકોને એમ લાગે કે હવે આ પહેલાં જેવા રહ્યા, આપણા કામના રહ્યા નથી. અને આ બકરીને પણ સિંગડા મારી મારીને લોકો દૂર કરવા લાગ્યા. અને આ બકરી બિચારી વાડામાં દૂર ઊભી રહેતી, ને ત્યાં ગોવાળિયો આવ્યો અને કહે છે કે આ બધી બકરીઓ એને અલગ કેમ કરી નાખી. ત્યારે બકરીઓ કહે કે જુઓ, આ અમારો સ્વભાવ ભૂલી ગઈ છે. બોલે કેમ, અમે તો મેં બોલીએ છીએ, પણ આ મેની જગ્યાએ કૃષ્ણ કૃષ્ણ બોલે છે. ને ત્યારે એ ગોવાળિયાએ આવીને પેલી બકરીને કહ્યું, અરે તું તો બકરી છું, તારે મેં કરવું જોઈએ, કૃષ્ણ કૃષ્ણ કેમ બોલે છે. બોલે પહેલાં હું પણ મેં કરતી, પણ જે દિવસથી કૃષ્ણ મારી અંદર ગયા એ દિવસથી મારો મેં રહે જ નહીં. આપણું મેં યાની અહંકાર રહે, હું રહે, તો માનવાનું કૃષ્ણ અંદર ગયા નથી. કારણ કે કૃષ્ણ અંદર આવે તો સૌથી પહેલાં આપણા મેંને બહાર કાઢી દે. કારણ કે પ્રેમ ગલી અતિ સા કરી તામે દો ન સમાય, જબ મેં થા તો હરી નહીં, ઓર જબ હરી હૈ તો મેં નહીં. જ્યારે પ્રભુ અંદર પધારી જાય પછી આપણો મેં રહી ન શકે. અને એટલા માટે કહ્યું કે નામ કેશવનું કર્ણમાં પડતા સહુ થાય પવિત્ર, શરદ ઋતુના સંગથી જેમ નિર્મળ નીર વિચિત્ર. જેમ શરદ ઋતુ આવે અને જળ નિર્મળ થઈ જાય, એમ કૃષ્ણનું નામ જ્યારે આપણા અંદર જાય, કર્ણ દ્વારા જાય, ત્યારે આપણી અંદર પણ નિર્મળતા થઈ જાય. કહેવાય ને કે વિચિત્ર જળ તેમ જાતિ રે જાણો, સર્વ શુચિ સદા નામે પ્રમાણુ. અને કહેવાય ને કે આ ભગવદ્ નામનો પ્રભાવ એવો છે કે એ જેવી રીતે અંતઃકરણને શુદ્ધ કરે, એવી રીતે અંતઃકરણને શુદ્ધ કરવાનું બીજું કોઈ સાધન નથી. બોલે કેમ, શુદ્ધ સુવર્ણ જેમ અગ્નિથી થાય માંજે ઓપે એને મેલ ન જાય. જો સ્વર્ણ હોય અને સુવર્ણની અંદર કોઈ દોષ આવી ગયો હોય, તે તમે એને ગમે તેટલા ઘસો, ગમે તેટલું એને માંજો, તો સ્વર્ણના દોષ દૂર થતા નથી. જ્યારે અગ્નિમાં તપાવવામાં આવે તો જેમ સ્વર્ણ ઉજ્જવલ થાય છે અને શુદ્ધ બને છે, એમ ભગવદ્ નામ પણ એ અગ્નિનું કામ કરે છે, આપણા અંતઃકરણને તપાવીને એને પણ શુદ્ધ કરે. આ ભગવદ્ નામ અને શરણભક્તિનું વર્ણન કર્યું. અને આ જ વસ્તુને આગળ 14મા ચંદ્રવડામાં વધારતા આગળ કહી રહ્યા છે, નામ કીર્તન શ્રી કૃષ્ણનું કળીમાં સૌ સાધન તાજ, ભવ સાગર તરવા તણી સૌને એ સુખ પથ પાજ. પાજ પ્રગટ શમ નહીં કરો સહેલો, પાજ પ્રગટ શમ નહીં કરો સહેલો, દામ વિના ફળ થાય સહુ પહેલો, દામ વિના ફળ થાય તણો પહેલો, સર્વ અવસ્થામાં નેકો ઠોર, સર્વ અવસ્થામાં નેકો ઠોર, અધમ ઉત્તમ સૌને અધિકાર, અધમ ઉત્તમ સૌને અધિકાર, સેવો શ્રી કૃષ્ણ કૃપાળ. એક સાથે કીર્તન ભક્તિ છે. નામ કીર્તન શ્રી કૃષ્ણનું આગળ ભવસાગર તરવા તણી
पाज प्रगट शम नहीं घणु सहल। अगर नाम विना फल थाय सहु पैरो सर्व अवस्थामा ने सोठो सर्व अवस्थामा ने सहुठोर अधम उत्तम सौनो अधिकार देवो श्री कृष्ण कृपाण सेवो श्री कृष्ण कृपाण सेवो श्री कृष्ण कृपाण सेवो श्री कृष्ण कृपाण। चौदमा चंद्रावड़ानी अंदर अहिया दयाराम भाई कही रहा छे के नाम कीर्तन श्री कृष्णनु श्रवण भक्ति नु वर्णन कर्यु हवे कीर्तन भक्ति नु वर्णन करे छे अने कहे छे के नाम कीर्तन श्री कृष्णनु कलीमा सहु साधन ताज। आ कलिकाल एवो दुष्कर चाली रह्यो छे जो जरे श्री महाप्रभुजी अने चैतन्य महाप्रभु बन्ने नु मिलन थयो ने अने बन्ने मा चर्चा थई त्यारे चैतन्य महाप्रभुए कह्युं के आ कलिकाल एवो कराल छे के मां गायना सींगडानी ऊपर एक राईनो दाणो टके एटली वार पण जे जीव हरि नाम ले एनो उद्धार थाय। त्यारे महाप्रभुजीए कह्युं के आ कलिकाल एवो कराल छे के मां गायना सींगडानी ऊपर एक राईनो दाणो टके एटली वार पण जो भगवत नाम छूटे आ कलियुग हावी थई जाय। અને આ કલિકાલમાં સૌ સાધનનો તાજ કોઈ હોય તો આ કોણ છે? બોલે હરિ નામ છે। બીજું કોઈ સાધન થાય કે ન થાય પણ હરિ નામનો એ મને ખ્યાલ છે બહુ વર્ષો પહેલા હું ક્યાંક વિદેશમાં હતો અને જ્યાં અમે રોકાયા જ્યાં મુકામ મારો હતો બાજુમાં જ કોઈ પંજાબી ફેમિલી રહેતું હતું અને એને ત્યાં કોઈ પંજાબથી કોઈ લેડી આવ્યા હતા અને એ મને મળવા માટે લાવ્યા અને મળવા માટે લાવ્યા અને કહે કે જે જે આપને અમને મળવા માટે લાવ્યા છે મેં કહ્યું કે કોણ છે આ તો કે બોલે પંજાબથી આવ્યા છે પહેલી વાર આ વિદેશમાં પણ કહેવાય કે મેડિટેશનમાં અને સાધનાઓમાં એટલા બધા ઊંડા ઉતરેલા છે અને એમની પાસે એવી શક્તિ છે કે આઉટ ઓફ બોડી એ જે પણ લોક હોય જે પણ ફ્યુચર પાસ્ટ એમાં એ પોતે જઈ શકે છે આ એક્સપિરિયન્સ પોતે કરી શકે છે। ત્યારે એ કહે કે આપને કંઈક જોવું હોય બાજુમાં કોઈ વૈષ્ણવ બેઠેલા હતા એણે કહ્યું કે જ્યારે એ ટાઈમે બધું આ આપણે પેલું ચાલતું હતું ને કે પ્રલય આવવાનો છે ને આમ થશે ને બધું 2012માં મારા ખ્યાલથી તો કોઈ વૈષ્ણવે પૂછ્યું કે પ્રલય વિશે મેં બહુ સાંભળ્યું છે કે જ્યારે પ્રલય આવશે ત્યારે કેવું હશે? એક એક જ્યારે રાતે હું મેડિટેશનમાં બેસીશ પછી હું કાલે આવીને કહીશ। બીજે દિવસે આવ્યા એનો ચહેરો ગંભીર હતો અને કહે કે આ કલિકાલના પ્રલયનું દર્શન કર્યું કે જાણે એસિડની વરસાદ થતી હોય એવી વરસાદ થતી હતી સર્વત્ર પાણી પાણી અને દરિયાના મોજા આકાશ સુધી ઉછળી રહ્યા હતા અને આખું આકાશ લાલ રંગનું છે અને એવું ભયંકર માહોલ કે બધે પાણી પાણી આકાશ સુધી મોજા ઉછળી રહ્યા છે અને બધા પાણીમાં ડૂબી રહ્યા છે પણ એ વખતે મેં જોયું કે એક નાનકડી હોડી નાનકડી બોટ પાણીમાં તરી રહી છે અને જે જે લોકો એ બોટમાં બેસે છે એ બધા સમાઈ જાય છે અને જે એ બોટને નાની માનીને દૂર જાય છે બધા પાણીમાં ડૂબી રહ્યા છે। એ કે આ વસ્તુ મને ખબર ન પડી, મેં નોહાસ બોટનું સાંભળ્યું છે, સત્યવત રાજાની બોટનું સાંભળ્યું છે પણ એ બધા વર્ણન બહુ મોટી નૌકા બહુ મોટી હોડી હતી જેમાં બધા જીવ સમાઈ ગયા હતા પણ આ તો નાનકડી નાવ મેં જોઈ અને એની અંદર જે જે સમાય બધા અંદર આવી જાય છે અને જે એનાથી દૂર જાય ડૂબે છે, આ શું છે ખબર ના પડી। મેં કહું તમે જે આ પ્રલયના દર્શન કર્યા ને આ કલયુગના પ્રલયના દર્શન કર્યા અને કલયુગના પ્રલયની અંદર તમે જોયું જ્યાં બધું ડૂબી રહ્યું છે બધા બળી રહ્યા છે અને એમાં તમે નાનકડી નૌકા જોઈ કે જે એને નાની માનીને જાય છે એ બધા જલમાં ડૂબે છે પણ જે એને પકડીને અંદર જાય છે એ બધા સમાઈ જાય છે બચી જાય છે તો આ કલયુગની અંદર આ જોયેલી નાનકડી નૌકા એ બીજું કાંઈ નહીં એ હરિ નામ છે અને હરિ નામને નાનું માનીને જે દૂર જાય છે બધા ભવસાગરમાં ડૂબે છે પણ આ કલિકાલની અંદર પણ જે હરિના નામનો આશ્રય કરે છે એ બધા ભવસાગરથી તરી જવાના છે અને હરિ નામનો એ પ્રભાવ આપણે ત્યાં છે અને એટલે તો કહ્યું નામ કીર્તન શ્રી કૃષ્ણનું કળીમાં સહુ સાધન તાજ ભવસાગર તરવા તણી સહુ એ મુખ પર પાજ પાજ।
અને પાજ એટલે શું? પાજ એટલે પાળ. તમે દરિયો તરવા માંગતા હો તો દરિયો તળી ન શકાય, દરિયાને તરીને જઈ પણ ન શકાય, હોડીમાં બેસીને પણ સામર્થ ન કરીએ, પણ હરિનું નામ શું છે? અહીંયા દયારામભાઈ કહે એ પાજ છે. અને પાજ એટલે શું? આપણે કોઈએ પારી બનાવી દીધી હોય ને, દિવાલ, પાળ કહીએ ને પાળ, તો હરિનું નામ શું છે? ભવસાગર હોય અને ભવસાગરને પાર કરવા માટે કોઈ પથ્થરની પાળ બનાવી દીધી હોય તો આપણને દરિયો તરવો સહેલો થઈ જાય કે ન થઈ જાય? હા, જેમ સેતુ બંધ થયું હતું, બ્રિજ બનાવ્યું, તો કહેવાય આ હરિનું નામ શું છે? ભવસાગર તરવા માટેની પાળ એટલે કે બ્રિજ એટલે કે પાળી, જેમાં ચાલીને વ્યક્તિ સહજ રીતે ભવસાગરને પાર કરી શકે એવી આ પાળ છે. અને માટે કહ્યું, જુઓ તો ખરા આનો પ્રભાવ પણ કેવો, કે પાજ પ્રગટ શ્રમ નહીં ઘણું સહેલું. અને જો દરિયો તરવો હોય તો કેટલા હાથ પગ ચલાવવા પડે, પણ દરિયાની વચ્ચે એક બ્રિજ જેવું મળી ગયું હોય આપને તો પછી ચાલવામાં જરાય વાંધો આવે? હા કે ના તો પાડો. પાજ પ્રગટ શ્રમ નહીં ઘણું સહેલું, દામ વિના ફળ થાય સૌથી પહેલું. અને જુઓ કે નૌકા લઈએ તો એનો પ્રાઇસ પણ આપવો પડે, પણ આપણે ચાલીને જવું હોય તેમાં કોઈ દામ પણ આપવાનું નથી. અને બધા બાકીના તો તરીને આવતા હોય, પણ આપણને નામરૂપી બ્રિજ મળી ગયો હોય તો આપણે તો ચાલીને પાર ઉતરી જઈએ અને સૌથી પહેલાં પહોંચીએ. માટે કહ્યું, પાજ પ્રગટ શ્રમ નહીં ઘણું સહેલું, દામ વિના ફળ થાય સૌથી પહેલું, સર્વ અવસ્થામાં ને સૌ ઠોર, અધમ ઉત્તમ સૌનો અધિકાર. અને આ ભગવદ્ નામ એવો છે કે એના અંદર ઉત્તમમાં ઉત્તમ જીવ હોય કે અધમમાં અધમ જીવ હોય ને, એનો પણ અધિકાર છે. આ નામમાં કોઈની પણ જાગીર નથી. ભગવદ્ નામ કોઈ પણ લઈ શકે, કોઈ પણ પ્રકારનો જીવ, કોઈ પણ કોટીનો જીવ હોય, એનો પણ ભગવદ્ નામમાં અધિકાર છે. આ વસ્તુ અહીંયા 14માં ચંદ્રાવડામાં કહી 15માં ચંદ્રાવડાને પણ આપણે શ્રવણ કરી લઈએ. કે એ જ કીર્તન ભક્તિનું વર્ણન કરતા કહે છે, સતયુગે જે ફળ ધ્યાનથી થાતું ત્રેતામાં યજ્ઞથી જે દ્વાપરે પૂજને પામતા કલી હરિ કીર્તન તે તે હથ કી પણ અધિક ફળ તે થકી પડે હરિ ગુણ ગાતા તો શું થયું તપ તીરથ નાતા તો શું થયું તપ તીરથ માતા મણિ મળ્યો તે શુદ્ધ સિદ્ધ કોણી મણિ મળ્યો તે શુદ્ધ સિદ્ધ કોણી વિન વિશ્વાસે મૂઢ મરે દોડી વિન વિશ્વાસે મૂઢ મરે દોડી સેવો શ્રી કૃષ્ણ કૃપાળ એક સાથ સતયુગે જે ફળ ધ્યાનથી થાતો જે દ્વાપરે પૂજને પામતા સહુ તે હથકી પણ હરિ ગુણ ગાતા તો શું થયું તપ તીરથ માનાતા મણિ મળ્યો દેશ શોધે સિદ્ધ કોડી વિન વિશ્વાસે મૂળ મરે દોડી સેવો શ્રી કૃષ્ણ કૃપાળુ સેવો શ્રી કૃષ્ણ કૃપાળુ
सेवो श्री कृष्ण कृपाल सेवो श्री कृष्ण कृपाल सेवो श्री कृष्ण कृपाल। जो भागवत ना महात्म नो जे श्लोक आपणे कहीए ने एनो जे विस्तार एनी जे व्याख्या यत फलम नास्ति न तपसान योगी न समाधि नाम यत फलम लप्ते सम्यक कलौ केशव कीर्तनाथ एनो जे अर्थ जो भक्ति पोषण नी अंदर तमने सरळ भाषा मां वेद वेदांत भगवत गीता भागवत ए दरेक नी व्याख्या सांभळवा मळशे। अने कहूं सतयुगे जे फळ ध्यान थी सतयुग मां जे फळ नी प्राप्ति ध्यान थी थती त्रेतामां जे फळनी प्राप्ति यज्ञथी थती द्वापरमां पूजनथी एज फळनी प्राप्ति कलियुगमां हरिना नामना गुणगानथी हरिना नामना कीर्तनथी प्रभुना गुणगानथी सहज रीते प्राप्त थई जाय। अने जो आटलू सुगम साधन आपणने बताव्यू होय तो ए कहे ते थकी पण अधिक फळ हरि गुण गाता एथी पण अधिक फळ शुं छे बोले हरिनुं गुणगान हरिनुं गुणगान गाईए। અને મળી મળ્યો તે શોધે સિદ્ધ કોળી જુઓ જ્યારે હરિનું ગુણગાન જેના મુખમાં હોય ને એ પછી ક્યાંય તીર્થોમાં જઈને સ્નાન કરે કે ન કરે જેના મુખમાં સતત હરિના ગુણગાન છે એનું તો સતત ગંગા સ્નાન થઈ જ રહ્યું છે। અને મણી મળ્યો તે શોધે સિદ્ધ કોળી અને હરિનું નામ જેના મુખમાં આવી ગયું છે પછી એને બીજા કોઈ સાધનની જરૂર નથી। પ્રભુએ હાથમાં મણી આપી દીધો હોય અને મણીને મૂકીને આપણે કોળી શોધવા જઈએ એવું જ થાય। હરિનામ આપણા મુખમાં છે અને હરિનામને મૂકીને આપણે અન્ય સાધન ગુણગાન કરવા જઈએ માટે પ્રભુના ગુણગાન પ્રભુના નામનું સ્મરણ એ જ કલિકાલમાં સૌથી મોટું છે। અને એટલે તો દયારામભાઈ પણ પ્રભુના ગુણગાન કરે અને કહે કે આપણા પ્રભુ કેવા છે એનું સ્મરણ આપણે કરીએ તો હમણાં પ્રભુનું સ્વરૂપ તો એવું છે દયારામભાઈ કહે કે જ્યાં પણ દ્રષ્ટિ પડે ને ત્યાં આ દ્રષ્ટિ અટકી જાય। જો લોકો તો મોહની કરે પણ અમારા શ્યામ સુંદરનું સ્વરૂપ એવું છે કે જેના એક એક અંગમાં મોહિની છે મોહિની મંત્ર છે। અને એટલે દયારામભાઈ કહે કે કીએ ઠામે મોહિની જાણી મારા વાલામાં કયા